જાણે નથી ગતિ પ્રસાદ પૂર સર્વ આશા ये प्रसाद पूरे सर्व आशा। હરે કૃષ્ણ, ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ हरे कृष्णा प्रभु जी, धन्यवाद प्रणाम। ધન્યવાદ પ્રણામ। કીર્તિમાન સચ્ચે પુત્ર પ્રભુ કી જય। हरे कृष्ण प्रभु जी। जितेंद्र गोपेश प्रभु जी की जय। શિલા પ્રભુપાદ કી જય, શિલા પ્રભુપાદ કી જય, ગુરુ મહારાજ કી જય। ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન हरे મેંગલુરુ। कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું। આજે हरे શ્રી कृष्ण ભગવદ प्रभु जी। ગીતા। હરે કૃષ્ણ, આરતી માતાજી। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। ધન્યવાદ પ્રણામ। હરે કૃષ્ણ, हरे कृष्ण प्रभु जी, दंडवत हरे प्रणाम। कृष्ण प्रभु પ્રભુ जी, હરે दंडवत प्रणाम। કૃષ્ણ, વેલકમ। હર્ષા માતાજી, હિરલ હર્ષ માતાજી, हरे कृष्ण प्रभु जी। राधिका सीता माताजी, अमरीशनाथ कृष्ण प्रभु हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। परेशा प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण, दिवेश्वर कृष्ण हरे चंद्र कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। खूब खूब हृदयपूर्वक स्वागत है हरे आप कृष्ण, सबનું। हरे राम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण, हरे कृष्ण। શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું। શ્રીલ પ્રભુપાદ की जय। જે આપણે આ જ્ઞાન યજ્ઞ 18 દિવસ જે આપણે રસપાન કર્યું શ્રીમદ ભગવદ ગીતાના શ્લોકો, એમના અનુવાદ અને જે સમજાવવાની મેં કોશિશ કરી છે, અને જે તમે લોકો કંઈક પણ કઈ સમજ્યા મારા કહેવાથી, મારા બોલવાથી, મારા શબ્દો, મારી વાણીથી, એનું શ્રેય માત્ર ને માત્ર ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય અમારા ગુરુ મહારાજ શ્રી પ્રભુપાદજીના શરણે આપણે અર્પણ કરીએ છીએ। ખૂબ ખૂબ કૃપાળુ છે ગુરુ મહારાજ કે જેમના થકી આપણને ભગવદ ગીતા સમજવાની શક્તિ પ્રાપ્ત થઈ છે। બાકી મોટા મોટા વિદ્વાનો ભગવદ ગીતાનો સાર બરાબર વેદો ઉપનિષદો વાંચીને પણ ભગવાન કોણ છે સમજી નથી શક્યા। તો ખૂબ કૃપા છે ને ખૂબ મહેનત છે આપણા આચાર્ય શ્રી ભક્તિદાન સ્વામી શ્રી પ્રભુપાદની, કે દિવસ રાત જાગી અને સમય જોયા વગર, પોતાની હેલ્થ જોયા વગર આપણા માટે ખૂબ ખૂબ સરસ મજાના પુસ્તકો લખીને ગયા છે, જે થકી આજે ઇસ્કોનના દરેક નાના મોટા ભક્તો કઈ પણ જ્ઞાન આપી રહ્યા છે, માત્ર શ્રેય જાય છે શ્રી પ્રભુપાદજીને। એટલે આજે આપણે ગુરુ પૂજા એટલા માટે લીધી, તમે લોકો જે લેટ જોઈન થયા બરાબર એ લોકો મિસ કરી, કારણ કે આપણે આજે ગુરુ પૂજા લીધી હતી ક્લાસ ચાલુ થયા પહેલા। કારણ કે આજે પૂર્ણાહુતિ કરીએ છીએ તો આપણે શ્રી પ્રભુપાદજીને અર્પણ કરીએ છીએ। તો શરૂઆત કરીશું શ્રી પ્રભુપાદજીના ચરણોમાં, શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણ। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ। ફરીથી હું તમને કહું કે આ જે શ્લોક છે ખૂબ સરસ છે। અજ્ઞાન તિમિરાંધસ્ય, આંખની અંદર જે તિમિર નામનો રોગ થયો આપણને બધાને, જેથી આપણે અજ્ઞાનના અંધકાર તળે ડૂબેલા હતા, ખબર નહોતી મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, ભગવાન કોણ છે, કેવી રીતના પૂજા થાય, કેવી રીતના અર્ચના થાય, બરાબર કઈ ખ્યાલ નહોતો। તો આવા તિમિર નામના રોગથી ગ્રસ્ત આપણે હતા, અને ત્યારે જ્ઞાનાંજન બરાબર અંજન આંજવા માટે ગુરુ મહારાજ પ્રગટ થયા, સલાકા લઈને, સળી લઈને, જેના ઉપર અંજન આંજેલું છે, અને જે સલાકા લઈને આપણી પાસે આવ્યા અને આપણી આંખોની અંદર એ અંજન આંજ્યું, શેનું? જ્ઞાનાંજન, જ્ઞાનનું અંજન આપણે આંખની અંદર ગુરુ મહારાજ આંજ્યું। ત્યારે ખબર પડી શું? ચક્ષુર ઉન્મિલિતમ યેન, આંખો ઉગડી ગઈ, ખબર પડી ગઈ ભગવાન કોણ છે, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, બરાબર। અને આવા જે ગુરુ મહારાજ છે, તસ્મે શ્રી ગુરુવે નમઃ। આપણી આચાર્ય પરંપરા સડ ગોસ્વામી શ્રી પ્રભુપાદજી મારા ગુરુ મહારાજને ખૂબ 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 હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ છીએ, આવીને આવી કૃપા આપણા ઉપર બનાવી રાખે। શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે
स्वयं रूप कदा मह्यम ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्णा चैतन्य देवं श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशंखान्वितंश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरि प्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णा प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी नीति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे हरे कृष्णा, कृष्णा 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 हरे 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 राम हरे राम हरे राम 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 हरे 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 कृष्ण प्रभु हरे जी कृष्णा हरे कृष्ण हरे कृष्ण ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે વેલકમ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ ઉર્મિલા માતાજી હરે દીપલ કૃષ્ણ. માતાજી મીનાબેન હરે કૃષ્ણ કુંવર પ્રભુજી. શશી માતાજી પુનિતા માતાજી હેમંત પ્રભુ રાજેન્દ્ર પ્રભુ ગોસાઈ પ્રભુ મોના માતાજી નૈના માતાજી જ્યોતિ માતાજી ખૂબ ખૂબ સ્વાગત છે તો છેલ્લા 2 દિવસ પહેલા પાંડવ નિર્જલ એકાદશી ખૂબ પાવન પવિત્ર દિવસ ગઈકાલે દ્વાદશી અને આજે આ જ્ઞાન યજ્ઞ પૂર્ણ થાય બરાબર તો ઘણા બધા લોકોએ ખૂબ ખૂબ સેવા કરી ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં નાનું એવું લિસ્ટ મારી પાસે છે બરાબર તો ખરેખર અમે ખૂબ ખૂબ આભારી છીએ શરૂઆત વિદ્યા ઝાલાજી માતાજીએ પોતાના બર્થડે થી શરૂઆત કરી પછી વેલુભા વાઘેલા સરસ સેવા કરી એમને કીર્તિકુમાર બારિયા પ્રભુજી જયશ્રી પટેલ માતાજી મીમાંસા પાઠક માતાજી ડોક્ટર કિંજલ કોલી માતાજી હિના મેવાડા માતાજી કૌશિકા વાલંબિયા માતાજી अर्चना चौहान माताजी डॉक्टर अर्चना चौहान माताजी हिरणमय केशवी माताजी जितेन्द्रिय गोपेश दास मंदिर निर्माण ની સેવામાં અને બિની પાસવાલા માતાજી મતલબ વિમલા વ્રજરાની માતાજી ઇનિશિયેટેડ ને છે હર્ષા વૈદ્ય માતાજી સુરેશભાઈ ફ્રોમ મોડાસા જ્યોતિ વડગામા માતાજી પરેશ શાહ પ્રભુજી મિતુલ કુમાર ભટ્ટ પ્રભુ કમલ પ્રજાપતિ પ્રભુ જયેન્દ્ર મેવાડા પ્રભુ મીનાબેન રાવલ માતાજી મીનાબેન રાવલના પૌત્ર નાના એવા દર્શ રાવલ પ્રભુ કે જે હજી 1 વર્ષના પણ નથી થયા પણ એમના નામે પણ ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં સુદામા સેવા અર્પણ કરવામાં આવી છે રાવલ પરિવાર તરફથી ડોક્ટર દીપ્તિ પટ માતાજી એકાદશી નિમિત્તે સેવા કરી છે સાથે સાથે એમના પતિદેવ જિગ્નેશ પટ પ્રભુજી એમની પણ સેવા છે સાથે સાથે શોભા માતાજી સ્વભક્તિ શ્રીયા માતાજી રવિ દોશી પ્રભુ દીપક મેવાડા પ્રભુ અને ડોક્ટર સોનમ ભિંડે માતાજી જેમને શરૂઆત કરી છે આજથી શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં સુદામા સેવાની એકાદશીના દિવસથી શરૂઆત છે સ્વભક્તિ માતાજી ઓકે ગઈકાલે નિર્મલા બારોટ માતાજીની સેવા છે ઓકે ખૂબ ખૂબ તમે લોકોએ સેવા કરી છે અમે બધા ખૂબ ખૂબ આભારી છીએ ભગવાન તમને આવીને આવી શક્તિ આપે અને ધનમાંથી ધીમે ધીમે થોડી આસક્તિ ઓછી કરે બરાબર જેથી ભગવત ધામમાં જવા માટેનું સૌથી મોટું એક રોળું કહી શકાય કંચન અને કામિની
બરાબર. તો એમાં જે કંચન છે, ધન, રૂપિયા, પૈસા, સોનું, એની આસક્તિ જો ઓછી થાય તો ભગવત ધામ છે એ જવું થોડું સરળ પડે. એવું નથી કે આપણી પાસે છે એ બધું આપી દઈએ. આમ તો છે એ બધું આપી દઈએ તો પણ બધું કૃષ્ણનું છે, બરાબર. પણ આપણે આ શરીર લઈને બેઠા, સમાજ, બરાબર, ઘર પરિવાર લઈને બેઠા, નો ડાઉટ આપણી બધાની પોતાની શરીરની જરૂરિયાત, પરિવારની જરૂરિયાત, પણ એમાંથી ફૂલ નહીં તો ફૂલની પાકડી જરૂરથી કાઢવી જોઈએ. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં શાસ્ત્રની અંદર ભરી ભરીને વર્ણન છે દાનનું, જેની ચર્ચા આપણે ગઈકાલે પણ કરી હતી. દાન ક્યાં કરવું જોઈએ, કોને કરવું જોઈએ, કેવા સમયે કરવું જોઈએ. તો હંમેશા આવા જે અવસર આવતા હોય, બરાબર, આ અવસરનો લાભ લઈ લેવો જોઈએ તમારા લોકોએ, બરાબર. એવું નથી કે આમાં કોઈ મોટી સેવા કાઉન્ટ થાય. મેં પેલા પણ કીધું હતું, અત્યારે હું નામ બોલ્યો, કોની કેવડી સેવા છે મેટર કરતું નથી. નામ શું કામ બોલ્યા છીએ? તો કે આપણે બધાના નામ લઈને હવે પ્રાર્થના કરવી છે. એક વખત એના નામનો આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલવો છે અને ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે પ્રાર્થના કરવી છે. જે લોકોએ સેવા કરી છે અને જે લોકો ઇવન સેવા કરવાની ઈચ્છા પણ ધરાવતા હોય, એ બધાના મન ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં લાગે. તો આ બધા માટે એક વખત આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલશું, પછી આપણે ચેપ્ટરની શરૂઆત કરશું. ચાલો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. રામ રામ હરે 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 કૃષ્ણ. કૃષ્ણ. ખૂબ ખૂબ વહાલા વૈષ્ણવો, કઈ ને કઈ હંમેશા સેવાનો ભાવ હોવો જોઈએ. જો ભક્તિનું સિનોનિમ છે સેવા, અને સનાતન ધર્મ એટલે સેવાનો ધર્મ. સનાતન ધર્મ એટલે સેવા. આત્માનો સ્વભાવ છે સેવા કરવી, બરાબર. ભગવાનની સેવા કરવી આત્માનો સ્વભાવ છે. એટલે અર્જુને જયારે પ્રશ્ન પૂછ્યો હતો ને 8મા અધ્યાયમાં કે પ્રભુ બ્રહ્મ એટલે શું, તો ભગવાન કહે છે અર્જુન બ્રહ્મ એટલે જીવ. અચ્છા, તો પ્રભુ અધ્યાત્મ એટલે શું? ત્યારે ભગવાને કીધું કે અર્જુન અધ્યાત્મ એટલે કે જે જીવ છે ને, એનો જે સ્વભાવ છે ને, એને અધ્યાત્મ કહેવાય, બરાબર. ભગવાન શ્રી કૃષ્ણની જે સેવા કરવી એ અધ્યાત્મ, જે સંબંધ છે ભગવાન સાથેનો આપણો આધ્યાત્મિક, એ સંબંધ છે, સેવાનો સંબંધ છે. અને એનો એક ભાગ છે દાન કરવું જોઈએ. જે લોકોએ નથી કર્યું, તો આજનો દિવસ પણ પવિત્ર છે, કારણ કે આજના દિવસે 18મો અધ્યાય આપણે પૂર્ણ કરીએ છીએ. તમે લોકો જરૂરથી અર્પણ કરજો, બરાબર. અને બીજું, તમે લોકોએ ભગવદ્ ગીતા યથારૂપ વસાવી લીધી હશે, ખાસ તો નવા પાર્ટિસિપન્ટે વસાવી લીધી છે. કેટલા પાસે ભગવદ્ ગીતા યથારૂપ નથી? પ્રભુપાદની ભગવદ્ ગીતા કેટલા પાસે નથી? એન્ડ્રેસ કરવો જોઈએ, એન્ડ્રેસ કરો. હાર્ડ કોપી કેટલા પાસે નથી? બુક કેટલા પાસે નથી? બધા પાસે છે. પૂર્વિનાયક માતાજી પાસે નથી, બીજા બધા પાસે છે. ખૂબ સરસ. ઓકે, નીતા માતાજી પાસે નથી. તો આજને આજ જેની પાસે નથી એ લોકો ભાવિન પ્રભુનો કોન્ટેક્ટ કરીને લિંક મંગાવી લો, અને ભાવિન પ્રભુ એમના માટે કંઈક વ્યવસ્થા કરો. વહેલી તકે બુકની કંઈક વ્યવસ્થા થાય. પાર્થ પ્રભુ સાથે વાત કરીને સેન્ટ્રલમાંથી મગાવી, નજીકથી કઈ વ્યવસ્થા કરવી કે વોટ એવર. ભાવિન પ્રભુ હાજર છો ને? યસ છે, હા. તો એ તમે આજે જોઈ લેજો. આ લોકો માટે બુકની વ્યવસ્થા કરો, બરાબર. કારણ કે હાર્ડ કોપીની જરૂર પડશે આગળ લેવલ 2માં, લેવલ 3, લેવલ 4, લેવલ 5. બુક વગર તો ચાલશે નહીં, તો હાર્ડ કોપી જરૂરથી લઈ લેજો. તો આજનો જે અધ્યાય છે એ મોક્ષ સંન્યાસ યોગ, શ્રીમદ ભગવદ્ ગીતાનું છેલ્લું ચેપ્ટર, અને શ્રીમદ ભગવદ્ ગીતાનું લોંગેસ્ટ ચેપ્ટર એવું કહી શકાય, કે લાંબામાં લાંબો અધ્યાય આખી ભગવદ્ ગીતામાં હોય તો એ 18મો અધ્યાય છે, કારણ કે કન્ક્લુઝન છે, સાર છે. મેં તમને ગઈકાલે કહ્યું હતું કે ભગવદ્ ગીતા ગઈકાલે પૂરી થઈ ગઈ. ગઈકાલે જયારે શ્લોક આવ્યા હરિઓમ તત્સત વાળા, ત્યારે ભગવાન એમ કીધું કે અર્જુન, બરાબર, બધું જ મને અર્પણ કરો. ઓમ તત્સત, બરાબર. ઓમ એટલે સર્વવ્યાપક, અ, ઉ અને મ, 3 અક્ષરોનો બનેલો શબ્દ એટલે ઓમ. એટલે અકાર એટલે સ્વયં કૃષ્ણ. ભગવાન 10મા અધ્યાય વિભૂતિ યોગમાં કહે છે કે અક્ષરોમાં અકાર હે, હું છું. એટલે કૃષ્ણ. ઉ એટલે ઉર્જા, ઉર્જા એટલે શ્રીમતી રાધારાણી, બરાબર. અલ્ટિમેટ શક્તિનો જે સ્ત્રોત છે, કોણ છે? શ્રીમતી રાધારાણી, ઉર્જા. અને મહત તત્વની અંદરથી જીવ તત્વો આગળ જતા પ્રગટ થાય, તો આપણે બધા તટસ્થ શક્તિ ભગવાનની જીવ શકે. તો ઓમની અંદર બધું છે. ભગવાન સ્વયં છે, એમની શક્તિ છે, એમની તટસ્થ શક્તિ છે. તો એ ઓમ ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ, બરાબર. એને બધું અર્પણ કરવું જોઈએ. એ આપણે ગઈકાલે કન્ક્લુઝન ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં આપ્યું, બધું કૃષ્ણ માટે. તો આજનો જે અધ્યાય એ બીજા અધ્યાય જેવો છે, કે બીજા અધ્યાયની અંદર પણ બધું હતું, અને આજે આ 18મા અધ્યાયની અંદર પણ બધું છે, કારણ કે આ કન્ક્લુઝન છે.
અને ત્યાં બીજા અધ્યાયની અંદર મોટું મોટું શું ચર્ચા થશે એની વાત હતી. બરાબર. તો ઘણા બધા આનું પઠન પાઠન પણ કરતા હોય. ઘણા બધા એમના રિલેટિવ મૃત્યુની નજીક હોય ત્યારે આ અધ્યાય એની બાજુમાં બેસીને વાંચતા હોય, મોક્ષ સંન્યાસ યોગ. બરાબર. તો અધ્યાયની શરૂઆત અર્જુનથી થાય છે, કારણ કે હવે ભગવાને તો ભગવદ ગીતા પૂરી કરી નાખી ને ગઈકાલે, તો સ્વાભાવિક છે કે હવે કોઈ જ્ઞાન બાકી નથી રહ્યું. તો એટલે અર્જુન હવે ઉતાવળા થાય છે, કારણ કે ભગવાને ભગવદ ગીતા પૂરી કરી અને ભગવાન હવે અર્જુનને કહે છે કે ચાલો હવે ભગવદ ગીતા પૂરી. અર્જુન ભગવાન રથ ઉપર આરૂઢ થવાની તૈયારી કરે છે, મતલબ રથને આગળ દોરવાની તૈયારી કરે. તો અર્જુન કહે છે, હે ઋષિકેશ, હે કેસી નિષુદન, હે મહાબાહો, ઉભા રહો. એક શ્લોકની અંદર 3 સંબોધન હોય એવો લગભગ ભગવદ ગીતાનો એકમાત્ર શ્લોક છે, જ્યાં સુધી બરાબર મને ખ્યાલ છે. તમે લોકો છતાં રિસર્ચ કરજો કે એક જ શ્લોકની અંદર કૃષ્ણને 3 અલગ અલગ નામથી બોલાવ્યા હોય. આ એકમાત્ર શ્લોક છે. મહાબાહુ, કેસી નિષુદન અને ઋષિકેશ 3 વખત સંબોધન કરે છે. શું કામ? કારણ કે અર્જુન કહે છે કે ઉભા રહો, ભગવદ ગીતા પૂરી ના કરો, મારા થોડા પ્રશ્ન છે, થોડા જવાબ આપીને જાઓ, થોડા આન્સર. એકચ્યુઅલી અર્જુનના પ્રશ્ન નથી, પણ અર્જુનને ખબર પડી ગઈ કે ભગવદ ગીતા પૂરી થઈ ગઈ અને ભગવદ ગીતા ચાલુ થઈ અને આજ 18 દિવસ થયા છે લેવલ 1 ની અંદર. તો હવે લોકો આગળના અધ્યાય ભૂલી ગયા હશે, આગળનો જે સાર છે, કન્ક્લુઝન જે આપ્યું છે એ લોકો ભૂલી ગયા હશે. અર્જુનને ખબર હતી. તો અર્જુન એટલા માટે કહે છે કે પ્રભુ, આ બધા ભૂલક્કડ લોકો છે, કળિયુગના જીવો છે, મંદ બુદ્ધિ, મંદ મતિ, મંદ આયુષ્ય. બરાબર. તો આના માટે એક નાનું એવું રિવિઝન કરો ને. એટલે અર્જુન ભગવાનને કહે છે, પ્રભુ મારા થોડા પ્રશ્ન છે. અર્જુન રિવિઝન લઈને આવશે એકચ્યુઅલી. તો પહેલો પ્રશ્ન અર્જુન પૂછે છે, પ્રભુ ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ, બરાબર, અને સંન્યાસ એટલે કે ત્યાગ, આના વિશે મારે જાણવું છે. આમ જોઈ તો આ પ્રશ્નનો જવાબ એટલે 6ઠા અધ્યાયનો પહેલો શ્લોક. ભગવાને ત્યાં સમજાવી જ દીધું છે કે ભાઈ કોને સાચો સંન્યાસી કહેવાય, કોને સાચો યોગી કહેવાય. છતાં અર્જુન પૂછે છે એટલે ભગવાન આગળ જવાબ આપશે. બરાબર. તો ભગવાન આન્સર આપે છે શું? તો કે ભાઈ ભૌતિક ઈચ્છાઓ પર આધારિત કાર્યોનો ત્યાગ વિદ્વાનો એને સંન્યાસ કહે. વિદ્વાનો, ભગવાનના ભક્તોની વાત નથી. વિદ્વાનો એવું માને કે આ ભૌતિક આધારિત જે કઈ કર્મ છે, બ્રહ્મ સત્ય, જગત મિથ્યા, આ જગતમાં આપણું કઈ છે નહીં, એટલે આ જગતમાં આપણો રહેવાનો કોઈ મતલબ નથી. છોડો ઘરવાર, ચલો હરિદ્વાર, છોડો પત્ની, બાળકો, ઘર, ધંધો, બિઝનેસ, બધું છોડી દો અને બસ આ ભૌતિક ઈચ્છા ઉપર આધારિત બધા કર્મને છોડી દો. બરાબર. તો વિદ્વાનો એને સંન્યાસ કહે છે. જ્યારે બુદ્ધિશાળી લોકો એવું કહે છે કે કર્મ છોડવાના નથી. બરાબર. આગળ કાર્યોનો જ પરિત્યાગની વાત આવી, પણ બુદ્ધિશાળી એમ કે છે કર્મોનો પરિત્યાગની જરૂર નથી, પણ સાચું જે કારણ છે ને એ કર્મોના ફળ છે. તો બુદ્ધિશાળી લોકો એમ કે છે કર્મોના ફળ સાથેની જે આસક્તિ છે ને એ છોડી દો. આપણા જીવનમાં આવનારા દરેક દુઃખનું એકમાત્ર કારણ છે આપણા કરેલા કર્મના ફળ પ્રત્યેની આપણી આસક્તિ. બરાબર. આપણા સમાજની અંદર બગડેલા સંબંધો, પત્ની સાથે બગડેલા સંબંધો, દીકરા સાથે, પપ્પા સાથે, મમ્મી સાથે બગડેલા સંબંધો, આ બધાની પાછળ એક જ વસ્તુ જવાબદાર છે કે તમે કરેલું કર્મ, એની સાથે ફળનું તમારું એટેચમેન્ટ, અને એ ફળના એટેચમેન્ટના કારણે તમને જ્યારે ઇમ્પોર્ટન્સ ના મળે ત્યારે તમારો જે અહંકાર છે એ ઘવાય છે, અને એ અહંકાર ગવાય છે ત્યારે સંબંધો આ સમાજની અંદર બગડે છે. બરાબર. તો બુદ્ધિશાળી લોકો કર્મના ત્યાગને સંન્યાસ કીધો નથી, કર્મના ફળનો ત્યાગ છે. બરાબર. એ સાચો ત્યાગ છે. બરાબર. કારણ કે બધું છોડવાનું ભગવાને ના પાડી છે. આગળનો શ્લોક તમે વાંચો તેમાં ભગવાન કૃષ્ણ કહે છે કે યજ્ઞ, દાન અને તપ તો ક્યારેય ના છોડવા જોઈએ. જ્યારે તમે જોઈ શકો છો કે મોટા મોટા સંન્યાસીઓ, સાધુઓ સંન્યાસ લઈ લે તો આ બધું છોડી દે, યજ્ઞ છોડી દે, દાન છોડી દે, તપના કાર્યો પણ છોડી દે. તો ભગવાન કે યજ્ઞ, દાન, તપ, કર્મ ન ત્યાજ્યમ. આખી ભગવદ ગીતાની અંદર ભગવાનના ઉપદેશ ઘણા બધા છે કે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ. પણ ભગવાનના જો કોઈ આદેશ હોય બહુ ઓછા છે, એમાંનો આ એક આદેશ છે, ન ત્યાજ્યમ. આનો તો કોઈ દિવસ ત્યાગ ના કરવો જોઈએ. શેનો? યજ્ઞ, દાન અને તપશ્ચર્યા. હવે તમે જો ઘણા બધા સાધુઓ આને છોડી દેતા હોય છે. એટલે ભગવાન કહે છે કે આ કર્મ તો કરવું જ પડે તમારે. તમે સાધુ બની જાઓ, સંત બની જાઓ, ઇવન તમે આ જગત છોડી દો તો પણ તમારે આ કર્મ વગર તમે
બરાબર, આનો તમે ત્યાગ કરી શકતા નથી, કારણ કે મહાત્માઓને પણ શુદ્ધ કરે એવા આ કર્મ છે. બાજુમાં ફોટો છે, બરાબર, દક્ષ પ્રજાપતિ. તમને ખબર છે બધી સ્ટોરી આખી, તમને જાણો છો, બરાબર, કે દક્ષ પ્રજાપતિનો યજ્ઞ, શિવજીનું આમંત્રણ ના આપવું, બરાબર, એમના જમાઈ દક્ષ પ્રજાપતિના જમાતા, શિવજીને આમંત્રણ ના મળવું. શિવજીને એનાથી કોઈ ફરક નહોતો પડતો, એને આમંત્રણ મળે કે ના મળે, હવે તો વૈરાગી છે, એને આમંત્રણ ને માન સન્માન ને કોઈ લેવા દેવા નથી. પણ માતા પાર્વતી, એમને એવું થયું કે મારે તો જવું પડે પપ્પાની ઘરે, બરાબર ને, પપ્પાની ઘરે જવું પડે, પપ્પા આમંત્રણ આપે કે ના આપે, એને ગયા, બરાબર. પછી તમને ખ્યાલ છે, હળાહળ અપમાન થયું શિવજીનું, અને માતા પાર્વતી, માતા સતી શરીરનો ત્યાગ કરે છે, તરત જ એના ઓરિજિનલ સ્વરૂપની અંદર પ્રગટ થાય છે, શક્તિ સ્વરૂપની અંદર પ્રગટ થાય છે, બરાબર. શરીરનો ત્યાગ કરે, અને એ શરીરનો ત્યાગ કરે તો ભગવાન શિવજી ના ભૈરવો પ્રગટ થાય છે, અને યજ્ઞનું તહસ નહસ કરીને દક્ષ પ્રજાપતિનું ગળું કાપી નાખે છે. ગળું કાપી નાખે છે. પછી જયારે શિવજી પોતાના ક્રોધ ઉપર ત્યારે કંટ્રોલ લાવે છે, બરાબર, ત્યારે શિવજીને ખબર પડે છે કે નહીં, યજ્ઞ, દાન અને તપના કાર્યો છોડાય નહીં કોઈ દિવસ, એને અધૂરા મુકાય નહીં. ત્યારે શિવજી સ્વયં જાય છે, દક્ષ પ્રજાપતિ જે છે એમનું માથું કાપેલું હોય છે, અને બકરાનું મસ્તક ત્યાં પાછું ટ્રાન્સપ્લાન્ટ કરી આપે છે. બકરાનું મસ્તક ટ્રાન્સપ્લાન્ટ કરે છે. પછી યજ્ઞ શિવજી પાછો પરિપૂર્ણ કરાવે છે, પોતે ત્યાં હાજર રહીને, કારણ કે પછી દક્ષ પ્રજાપતિને બુદ્ધિ આવી જાય છે કે શિવજી કોણ છે. આપણા જેવા ઘણા બધા ત્યાં સુધી બુદ્ધિ ના આવે જ્યાં સુધી આપણું માથું કપાઈ ના જાય, બરાબર, કે ભગવાન કોણ છે, ત્યાં સુધી આપણને અક્કલ આવતી નથી. તો આ બધી લીલાઓ છે, આ બધી વસ્તુ ઉપરથી આપણે સમજવું જોઈએ, કારણ કે શિવજી છે વૈષ્ણવા નામ યથા શંભુ. ઘણી વખત આપણે વૈષ્ણવ બની જાય, કૃષ્ણના ભક્ત બની જાય, વિષ્ણુના ભક્ત બની જાય, રામના ભક્ત બની જાય, તો આપણે ઘણી વખત મેં જોયું છે કે શિવજીની અવહેલના કરતા હોય, શિવજીને નકારતા હોય, શિવજીના મંદિરે જવામાં ઘણી વખત આપણે બચતા હોઈએ, બરાબર. ઘણી વખત આપણે ધામમાં ગયા હોય, શિવજીનું મંદિર હોય તો આપણે ત્યાં દર્શન કરવા ના જતા હોય, આપણે આપણી જાતને કઈક બરાબર હાયર લેવલના ભક્ત માનવા માંડતા હોય છે. ના ના, આ બધા એક્ઝામ્પલ છે, આ બધી લીલાઓ છે. આના ઉપરથી ભગવાન વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણ આપને કહેવા માંગે છે કે ભગવાન એના ભક્તોનું અપમાન ક્યારે સહન નથી કરી શકતા, બરાબર. શિવજીનું અપમાન ક્યારે કૃષ્ણ, ત્યારે રામચંદ્રજી, ક્યારે વિષ્ણુ સહન કરી શકતા નથી. તો વૈષ્ણવ હંમેશા આ બધી વસ્તુથી બચીને રહેવું પડે, બરાબર. તો દક્ષ પ્રજાપતિથી અપમાન થયું, અને હવે તમે જો દક્ષ પ્રજાપતિ સ્વયં ભગવાન વિષ્ણુના ભક્ત હતા, બરાબર. તો ભગવાન વિષ્ણુ ધારે તો એમની સહાયતા ત્યારે કરી શકતા હતા, બચાવી શકતા હતા શિવજીના કોપથી, એવું નહોતું, બચાવી શકે. અને ભગવાન કૃષ્ણ પ્રગટ થાય અને શિવજી શાંત ના થાય એવું બને નહીં, બરાબર, એ શક્ય નથી. પણ છતાં પણ ભગવાને ત્યારે હેલ્પ નથી કરી દક્ષ પ્રજાપતિની, કારણ કે સૌથી મોટો અપરાધ છે વૈષ્ણવ અપરાધ છે. શાસ્ત્રની અંદર જે અપરાધોનું લિસ્ટ છે એમાં સૌથી મોટો અપરાધ કયો છે? વૈષ્ણવ અપરાધ. તમે જયારે ભગવાનના ભક્તનું જયારે અપમાન કરો છો, સ્વયં ભગવાન એમાંથી તમને બચાવતા નથી. આનું એક એક્ઝામ્પલ શાસ્ત્રમાં હજી એક છે, ભાગવત મહાપુરાણમાં. કયું? એક આ તો છે જ વૈષ્ણવ અપરાધનું. બીજું એક્ઝામ્પલ કયું છે? અમરીશ મહારાજ. અમરીશ મહારાજ. અમરીશ મહારાજની કથા આપણે લઈએ છીએ. દુર્વાસા મુનિ અમરીશ મહારાજનું અપમાન કરે છે, સ્વયં ભગવાન વિષ્ણુ, શિવજી, બ્રહ્માજી સાક્ષાત વિષ્ણુ પાસે પહોંચે, નહીં થાય. જેનું અપમાન કર્યું એની પાસે જાઓ. એટલે તમારાથી પણ કોઈ ભગવાનના ભક્તનો અપરાધ થતો હોય ક્યારે પણ, તો એનો એક જ રસ્તો છે કે ભક્ત પાસે જાઓ, દંડવત પ્રણામ કરો, અને એને ક્ષમા યાચના કરો, ભાઈ ભૂલ થઈ ગઈ અમારે, તમારા વિશે અમે આવું આવું બોલ્યા છે, આવો આવો પ્રચાર કર્યો છે, અને ન કહેવાના શબ્દો કહ્યા છે. ઘણી વખત આપણાથી થાય, નવા નવા ભક્તિમાં હોય તો આપણાથી વૈષ્ણવ અપરાધ થાય, ન થવો જોઈએ, બરાબર. કારણ કે એમાં જેવો વૈષ્ણવ અપરાધ થયો ને, ભક્તિમાંથી તમે ગયા. તમને એવો પ્રશ્ન થાય કે મારું માળામાં કેમ મને નથી લાગતું, બરાબર, કેમ બીજા બધા માળા કરે છે, મારાથી કેમ નથી થતી? આ બધા આના રૂટ કોઝ છે એકચ્યુઅલી. શું કામ માળા નથી થતી? બધાથી થાય, આપણાથી કેમ ના થાય? બધાનું મન લાગે. એક આસન ઉપર લોકો 64 માળા કરે, આપણાથી કેમ 16 માળા એક આસન ઉપર ના થાય? વાય? કારણ કે આ રૂટ કોઝ છે. આપણે વૈષ્ણવોની નિંદા કરીએ છીએ, ટીકા કરીએ, મનોમન વૈષ્ણવોને આપણે ધિક્કારીએ છીએ, ટીકા કરીએ છીએ ઘણી વખત, બરાબર, ઈર્ષા કરીએ છીએ ઇવન. તો આનાથી બચવું જોઈએ, બરાબર. એટલે ભગવાન કહે છે કે યજ્ઞ, દાન અને તપ ક્યારે ના છોડવા જોઈએ, પણ કાર્ય એવી રીતના કરો કે એમાં આસક્તિ ના હોય, ફળની આશા વગર કરવાના છે. યજ્ઞ કરો. હવે કલિયુગની અંદર યજ્ઞ એટલે કયો? સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ નહીં થાય. કયો યજ્ઞ? નામ જપ યજ્ઞોસ્મી. દાન, તો
તો કે ભાઈ દાન છે કળિયુગની અંદર સર્વશ્રેષ્ઠ દાન હોય, અને શાસ્ત્રોની અંદર જે દાનનું વર્ણન છે એમાં સર્વશ્રેષ્ઠ કોઈ દાન હોય તો એ ભગવાન વિશેનું જે જ્ઞાન છે એનું દાન સર્વશ્રેષ્ઠ છે. આજના અધ્યાયની અંદર પણ આવશે. ભગવાન અર્જુનને કહે છે ત્યારે આપણે ચર્ચા કરીશું, ત્યારે મને આ દાન વાળું પાછું યાદ દેવડાવજો, કદાચ હું ભૂલી જાઉં તો આજના અધ્યાયમાં કૃષ્ણ એના વિશે આગળ કહે છે. જ્ઞાન તું ખૂબ મહિમ અને તપશ્ચર્યા 2 દિવસ પહેલા તમે લોકોએ કરીને મેં ઘણા બધાના સાધના ચાર્ટ આજે સવારે જોયા. ઘણા બધા આપણી વચ્ચે રહેલા ડિવોટીની માળા 101, 130, 128, 120, 64, ઘણા બધાની, કેટલાય બધા લોકોની 64 માળાઓ છે. મેં જોયું 32 એકદમ કોમન, ઘણા બધાની 32, 16, બરાબર. અને સાધના ચાર્ટ જોઈને મને ખૂબ આનંદ. ઘણા બધા 64 રાઉન્ડ તો કેટલા બધા લોકો જેને પેલા ક્યારે નહોતા કર્યા ને એવા લોકોએ ફર્સ્ટ ટાઈમ 64 રાઉન્ડ કર્યા છે આ વખતે. ઘણા બધા ઇનિશિયેટેડ અને નોન ઇનિશિયેટેડ, દીક્ષા લીધેલા અને દીક્ષા નથી થઈ એવા લોકોએ પણ 64 રાઉન્ડ કર્યા છે. તપશ્ચર્યા કરવી જોઈએ, ભગવાનને ખૂબ ગમે છે. અને આ ડાયરેક્ટ આદેશ છે ને, તમે જોવો છો ને શ્લોકની અંદર, યજ્ઞ દાન તપશ્ચર્યા ન ત્યાજ્યમ, ટ્રાય કરો. આ કદાચ તમે ઓપોર્ચ્યુનિટી મિસ કરી હોય, બરાબર, તો આવતી ઓપોર્ચ્યુનિટી હમણાં ફરીથી એકાદશી આવી જશે 13 દિવસ પછી, બરાબર. અને માનીએ તો આપણા માટે બધી પાંડવ નિર્જલા એકાદશી છે, કરી શકાય તો, બરાબર. નહીતર પછી આપણે જપ તો કરી શકીએ ને, નિર્જલા ના કરી શકીએ તો. બાકી વૈષ્ણવ માટે તો બધી પાંડવ નિર્જલા એકાદશી જ છે. વૈષ્ણવ માટે એવું નથી કે પેલી 23 એકાદશી ની અંદર ભૂલચૂક થઈ હોય તો એક કરી લઈએ, નહીં. આપણે તો ભગવાનને પ્રસન્ન કરવા માટે જ કરીએ છીએ. આગળની એકાદશી રિપેર કરવા માટે તો આપણે કરતા પણ નથી, કારણ કે એ પણ એક ફળની આશા થઈ ગઈ કે મારી આગળની એકાદશી રિપેર કરી દેજો તો હું એકાદશી કરું. નહીં, આપણો એકાદશીનો ગોલ એક જ છે, કૃષ્ણ પ્રસન્ન થવા. એટલે આપણા ખરેખર વૈષ્ણવ માટે તો મેં ઘણા બધા વૈષ્ણવને જોયા છે, બધી એકાદશી નિર્જલ કરે. સજલ કરવા વાળા તો ઘણા બધા, બધી સજલ કરે, ફળ પણ ના લે, ખાલી બરાબર પાણી પીવે. તો આપણે પણ ધીમે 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 આ લેવલ ઉપર જવાનું. સાયન્ટિફિક પણ એ પુરવાર થયેલું છે કે 15 દિવસે એક વખત ઉપવાસ કરો એ શરીરમાંથી ટોક્સિન, જે એસિડ, ટોક્સિન, ઝેરી તત્વો જે બનતા હોય પાચનના કારણે, જેને આયુર્વેદની ભાષામાં આમ કહેવાય છે. આયુર્વેદિક કોઈ ડોક્ટર હોય તમે પૂછો તો બધા બીમારીનું મુખ્ય કારણ છે આમ, બરાબર. જેના ઉપરથી સાંધાના દુખાવા, બરાબર, ગાઉટ, બરાબર, અપચો, કોન્સ્ટિપેશન, ચામડીના રોગો, ઘણું બધું થઈ શકે. એ આમને બહાર કાઢવા માટે, ન્યુટ્રલાઇઝ કરવા માટે બેસ્ટ ઓપ્શન છે એવરી 15 ડેઝ એક નિર્જલા અથવા તો સજલા, બરાબર. આ બેસ્ટ ઓપ્શન છે. ના થાય તો સફલા. તો વાત કરતા હતા, અર્જુન પૂછતા હતા પ્રભુ મારે ત્યાગ વિશે જાણવું છે. તો ભગવાન 3 પ્રકારના ત્યાગની વાત કરે. હવે તમને એ તો ખબર પડી ગઈ કે હવે જયારે પ્રકારની વાત આવે ત્યારે પ્રકાર 3 જ છે, સાત્વિક, રાસિક અને તામસિક. હવે જયારે તામસિક ની વાત આવે તો આપણને એ પણ ખબર પડી કે તામસિક છે શાસ્ત્રની વિરોધી વાળા છે, પોતાને મન ફાવે એવું કરવા વાળા છે, કોઈનું માનવા વાળા નથી, જડતા વાળા છે, શાસ્ત્ર એને કઈ દૂર દૂરથી કોઈ સંબંધ નથી, આ બધા. તો આવો કોઈ ત્યાગ કર્યો હોય કે જેને શાસ્ત્રની અંદર, બરાબર, લેવા દેવા જ ના હોય, છોડો ઘર બાર ચલો હરિદ્વાર, બરાબર, પત્ની છોડો, બાળકો છોડો, શાસ્ત્ર લેવા દેવા નથી, ડાયરેક્ટ છોડીને જતા રહ્યા, વાંધો નથી. ધારો કે શાસ્ત્રમાં ત્યાં સુધી ઉલ્લેખ છે કે તમે ભક્ત હોય, બરાબર, ભક્તિની પરાકાષ્ઠાએ પહોંચી ગયા હોય, છતાં પણ તમારો પરિવાર તમને હેલ્પ કરતો નથી અથવા તો તમારા પગ ખેંચે છે ભક્તિમાંથી, અને તમારા હૃદયમાં અભયમ નામનો ગુણ આવી ગયો છે, તમને ખબર છે કે નહીં પૂરું થઈ ગયું હવે, બરાબર, આ તો હું સંસારમાં એટલા માટે રહું છું કે આ લોકોની મારા ફરજ છે એટલા માટે, પણ આ લોકોને મારી કદર જ નથી અને એ લોકો ઉલટાના મારું ભક્તિમાંથી પતન કરવાની કોશિશ કરે છે. આ સમયે તમે સંસારનો ત્યાગ કરીને તમે જઈ શકો છો. પણ ત્યારે હૃદયમાં શું ભાવ છે? એક જ, પ્રેમ કોના પ્રત્યે? કૃષ્ણ પ્રત્યે. પછી જયારે જીવન ડેડિકેટેડ થાય ત્યારે કોના માટે જીવન છે બાકીનું? 100% ડેડિકેશન ભગવાન માટે. આ સંન્યાસનો ઉલ્લેખ છે, પણ લોકો તમે જો સંન્યાસ લઈ અને પછી શું કરી રહ્યા છે? નથી યજ્ઞ કરતા, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, નથી દાન કરતા, નથી જ્ઞાન વેચતા બીજાને, કે નથી તપશ્ચર્યા કરતા. તમે જાઓ, હું કોઈની નિંદા ટીકા નથી કરતો, અમારે દ્વારકા વારંવાર જવાનું થતું હોય, નજીક થાય અમારે દ્વારકાધીશ, બરાબર, તો જવાનું થાય તો તમે લોકો પણ જજો. ગોમતી નદી, બરાબર છે, એના કિનારે ચાલતા ચાલતા 56 સીડી છે, 56 પગથિયે ચડો, તમને આજુબાજુમાં કેટલા બધા એવા સાધુઓ જોવા મળશે કે જેને સેફ્રોન પહેરેલું છે, ભગવા કપડા પહેરેલા છે, પણ હાથમાં માળા નથી.
ભગવદ્ ગીતાના શ્લોકો એક પણ આવડતા નથી, ભાગવતમની કોઈ કથાઓ, કોઈ જ્ઞાન નથી, બરાબર. એવું કઈ નથી, ખાલી બેઠા છે અને માત્ર જે કોઈ નીકળે છે એની પાસે કહેવાય ને યાચના કરી રહ્યા છે, બરાબર. અને એકદમ નજીક બેઠા હો છતાં ત્યાગ એટલે એટલા લેવલનો ત્યાગ લીધો છે કે દ્વારકામાં બેસીને ભગવાનનો ત્યાગ કરી દે. ત્યાં 56 સીડી ચડીને ભગવાનના દર્શન કરવા પણ આ લોકો ના જાય. અમે જોયું છે, કારણ કે દ્વારકા જવાનું થાય ઘણી વખત આવી રીતના હું બેસીને સત્સંગ કરતો, હું પૂછતો હોય શું કરો છો, ક્યાંથી આવ્યા, બરાબર. દ્વારકામાં હોય ને તો પણ 56 સીડી ચડી, 56 સીડી એટલે 56 સીડી કોઈ ચડે તો મોક્ષ મળી જાય, આ લોકો આવું કહે છે, બરાબર. પણ એ ભાવ સાથે કોઈ ચડે તો એ લોકો દ્વારકામાં બેઠા હોય છતાં પણ એટલા મોટા ત્યાગી હોય કે ભગવાનનો ત્યાગ કરી દીધો હોય. છેલ્લે વિચાર કરો, આટલા મોટા વૈરાગી બની જતા હોય. અને પછી રેડિયો ચાલુ હોય અને એમાં જૂના ફિલ્મના સોંગ ચાલુ હોય, જોતા હોય. તો આનો કોઈ મતલબ નથી. આ ત્યાગ છે, તામસી છે. ચરસ ફૂકવું, ગાંજા ફૂકવા, ચલમું પીવી, તમે સંન્યાસ લઈને શું મતલબ છે? અમે બધા કરી જ રહ્યા છે ભૌતિક જીવન જીવતા, અમે બધા, બરાબર, સિગારેટ, સ્મોકિંગ, બરાબર, અમે કરીએ જ છીએ. તમારે જો એ જ કરવું છે સંન્યાસ લઈને ચલમું ફૂકવી, તો તમારે ક્યાં સંન્યાસ લેવાનું છે? તમે અમારી સાથે જ રહ્યો ને ગૃહસ્થમાં, બરાબર. ખોટે ખોટું સંન્યાસીનું નામ બગાડવાનો શું મતલબ છે? શિવજીનું નામ ઘણા બધા બગાડતા હોય. શિવજી ચલમ ફૂકતા તારા, ભાંગ પીતા તારે. શિવજીએ તો ઝેરે પીધું છે. એક જ ઢાંકણું તમે ટ્રાય કરી જુઓ. શિવજીની કોપી ના કરવાની હોય. શિવજી શું કરતા તે, શિવજીએ શું કર્યું છે, શું લખ્યું છે, શું કહ્યું છે એ વાંચો ને. ક્યારેક રુદ્ર ગીત વાંચો, શ્રીમદ ભાગવત મહાપુરાણ ક્યારેક વાંચો. શિવજીએ માતા પાર્વતીને મંત્ર આપ્યું તો રામ રામેતિ રમેતિ રામે રામે મનોરમે. ક્યારેક કરો, રામનું નામ લ્યો, ક્યારેક તમે નહીં, એ નહીં કરે. અમે ભાંગ પીશું, બરાબર. ટોટલ તામસિક ત્યાગ છે. અને તમોગુણી કરેલો ત્યાગનું મૃત્યુ થશે તો ક્યાં જશે? ઉપરના લોક મળશે. અરે મનુષ્ય જીવન પ્રાપ્ત ના થાય. જઘન્ય ગુણ વૃત્તિતા ભગવાને કીધું છે, નરકની યોનિ પ્રાપ્ત થાય, નીચલી યોનિ. સંસાર છોડ્યો, બાળકો, પત્ની, ઘર છોડ્યું, પણ આગળની ગતિ શું? આના કરતા તો સંસારમાં રહીને કોઈ કર્મયોગ પણ કરતું, દાન કરતું હોય ને એની ગતિ સારી થાય. એવી ઘોર ગતિ આ લોકોની થતી હોય છે. આપણને એમ લાગે કે આ બાવા સાધુ છે. નહીં નહીં નહીં, ઘોર નરકની યાતના ભોગવવા માટેનો રસ્તો એને આપમેળે ખોલ્યો છે. તો આ તામસિક. એના પછી રજોગુણી આવે. રજોગુણી કેવું હોય કે શરીરનો ક્લેશ. ભાઈ અહીંયા કહેવાય કે હવે આ પત્ની ને બાળકોને વારંવાર શોપિંગ કરાવીને એજ્યુકેશનની ફી વધી ગઈ ને આ કાંઈ અહીંયા રહેવું જ નથી. થોડો ઘર બાર ચલો હરિદ્વાર, બરાબર. અહીંયા ઘરનું ગમે એમ કરો તો પૂરું થતું નથી. આવો જે ત્યાગ છે રજોગુણી, કોઈ મતલબ નથી આવા ત્યાગનો. ત્યાં જઈને એ લોકો શું કરશે? રજોગુણી. જેમ ઓલા લોકો તમોગુણમાં ડૂબે ને, ચરસ ગાંજામાં, એમ આ લોકો શું કરશે? આ લોકો સંન્યાસ લઈને પછી આશ્રમ ખોલશે. આશ્રમ ખોલીને મોટું મોટું ફંડ એકઠું કરશે. પછી પોતે ફોર્ચ્યુનર ગાડીમાં ફરશે અને એના તમે રૂમની અંદર જાઓ તો મોટું બધું, બરાબર, 80 ઇંચનું ટીવી હોય, બરાબર. અને મોટે હિંડોળા ઉપર બાપુ બેઠા હોય ને બાપુ પછી બેઠા બેઠા ટીવી જ જોતા હોય. અમે તો જોયું છે એકચ્યુઅલી. ગયા વર્ષે જગન્નાથજીની રથયાત્રા આવી હતી અને અમારે પ્રચારમાં જવાનું થતું હતું. આ વખતે પણ હમણાં આવતા મહિનામાં જ છે. એટલે અમારું લગભગ આવતા 4-5 દિવસમાં પ્રચાર યાત્રા ચાલુ થઈ જશે. તો અલગ અલગ સાધુ સંતો, લોકલ પબ્લિકને દાન માટે અમે જઈશું. ધોતી કુર્તો પહેર્યો હોય એટલે માથે શીખાવ, એટલે એ લોકોને એમ થાય કે આ કોઈ બ્રાહ્મણ હશે. પેલા તો જોઈને એમ જ કહી દે કે આવો આવો ભૂદેવ, અથવા તો કોઈ એમ કે આવો શાસ્ત્રીજી આવો. તો ઘણી બધી જગ્યાએ ગયા તો અમને લોકોને જઈને બેહાડે, સાધુ હોય ને, મહાત્માઓ, બરાબર, કે બાપુ અત્યારે બીજી છે. ગયા વખતે જ મારો અનુભવ છે, બાપુ અત્યારે બીજી છે. તો હું ગયો તો એનું મોટું પટાંગણ હતું, તો બેસી ગયા આસન પાથરી પલોઠી વાળીને. કે બાપુને ખાલી આમંત્રણ જ આપવાનું હતું. બાપુ આગળ કઈ દાન તો આપણે લેવાનું ના હોય. આમંત્રણ કે ભાઈ તમે રથયાત્રામાં જગન્નાથજી સ્વયં બહાર નીકળે છે તો તમે થોડુંક બહાર નીકળીને દર્શન કરો. ભગવાન બહુ કૃપાળુ છે. તમે તો પૂરી નહીં જાઓ આશ્રમ છોડીને, પણ જગન્નાથજી સ્વયં બહાર નીકળ્યા છે, આવો. આવું આમંત્રણ દેવા જાય ને, બરાબર. તમે ઘણી વખત જોયું એ લોકો માત્ર ટીવી જોતા હોય છે, માત્ર ટીવી. કા ન્યૂઝ જોતા હોય, કા ક્રિકેટ જોતા હોય. શું લેવા દેવા ભાઈ? સંસાર છોડીને તમારે ન્યૂઝ જોઈને શું કરવાનું છે? તમારે ક્રિકેટ જોઈને શું કરવાનું? તમે ભાગવતમ વાંચો, તમે રામાયણ વાંચો. એટલી તમે શિવજીના ભક્ત તો શિવ પુરાણ વાંચો. તમે સમાજની અંદર શિવ પુરાણનો તો પ્રચાર કરો, શિવજીની ભક્તિનો પ્રચાર કરો. એટલીસ્ટ આ લોકો એ ના કરી શકે. ટોટલ રજોગુણમાં ત્યાં જઈને ખાલી મોજ જ કરવાની હોય છે, ખાલી કહેવાનો જ સંન્યાસ હોય છે. ત્યાં જઈને આપણી જેમ જ હોય, ઘર હોય, બરાબર, એસી હોય, ફ્રીજ હોય, ટીવી હોય. જો આ બધું રાખવામાં વાંધો નથી. હું તમને શું કહું, તમને એમ થાય કે ભાઈ ઇસ્કોનના સંન્યાસીઓ છે, એની પાસે છે, એ ગાડીમાં ફરે, વાત સાચી છે. પણ એ બધું કોના માટે છે? કૃષ્ણ માટે, બરાબર. મારા ગુરુ મહારાજ છે, માયાપુરમાં રહે છે, બધું છે. મહારાજને આ બરાબર લઈ આવવા માટે ગાડી છે. પણ એક સમય એવો પણ હતો કે મહારાજ છે એ ગાયના તબેલામાં રહીને પણ બંગાળમાં પ્રચાર કર્યો છે, બરાબર. આજે બંગાળની અંદર તમે જો
તો ધર્મ પરિવર્તન કોઈ રોકી શક્યું હોય, બરાબર, તો સ્વયં, બરાબર, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા, વિશ્વ હિન્દુ પરિષદના વડા, બરાબર, એમના સ્ટેટમેન્ટ છે કે બંગાળની અંદર કોઈ ધર્મ પરિવર્તન રોકી શક્યું હોય તેમાં સૌથી મોટો ફાળો છે હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજનો, બરાબર. તો એ કહેવાય કે હેન્ડપંપના પાણીથી સ્નાન કરેલું છે મહારાજે. ગાયુંને જેમાં રાખવાની હોય એવા જે કોઈ ને ગમાણ જેવી જગ્યા, એવી જગ્યામાં મહારાજ રહ્યા છે. પ્રભુપાદ એક વખત કુરુક્ષેત્રમાં ગયા. વિચાર કરો, પ્રભુપાદ અમેરિકા હતા, વિશાળ વિશાળ ભવનમાં પ્રભુપાદ ત્યાં રહેતા હતા, બરાબર. ત્યાંથી અહીંયા આવ્યા, કુરુક્ષેત્રમાં એકવાર ગયા, વ્યવસ્થા નહોતી તો પ્રભુપાદ 3 દિવસ એક વૃક્ષની નીચે રહ્યા હતા, ખાલી પોતાની ઉતરી વસ્ત્ર પાથરી પ્રભુપાદ ત્યાં જ બેસતા, કીર્તન કરતા, ત્યાં સુઈ જતા, કોઈ વ્યવસ્થા નહોતી, બરાબર. એટલે બધું છે તો પણ કોના માટે? કૃષ્ણ માટે. અને એવું છે કે કઈ નથી તો પણ એવું નથી કે હવે જોશે તો જ પ્રચાર કરી શકીશું, બરાબર. હમણાં ગયા હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ ભગવત ધામ, બરાબર, ગયા નિત્ય લીલા પ્રવેશ થયા. તમે જો એને જે પ્રચાર કર્યો છે, એવી એવી જગ્યાએ જેને પ્રચાર કર્યો છે, બરાબર. એટલે એવું નથી, પણ આ લોકો ખાલી ભૌતિક વસ્તુઓ રાખતા હોય પણ એમાં કે કૃષ્ણ ન હોય, કે ભગવાન ન હોય, એટલે રજોગુણી છે. અને છેલ્લે સાત્વિક ત્યાગ છે, બરાબર, કે ભાઈ ચાલો શાસ્ત્રમાં લખ્યું છે એક સમયે વાનપ્રસ્થ લેવું જોઈએ, બરાબર, તો એ નિયત કર્તવ્ય પોતાનું સમજે અને ભૌતિક સંગ છે એ બધું છોડી દે અને એ ત્યાગ લઈ લે. પણ એ ત્યાગ કેવો છે? સાત્વિક. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, આવું કરીને એ જાય. પણ જો એમાં કૃષ્ણ નથી તો એ સાત્વિક ત્યાગ પણ અલ્ટિમેટલી બહુમાં બહુ તો ઉપરના ગ્રહો સુધી લઈ જશે, બરાબર, લઈ જઈ શકે અને તમને સિદ્ધિ અપાવી શકે. જેમ કે અષ્ટ સિદ્ધિઓ છે, અષ્ટ સિદ્ધિ અપાવી શકે. ભગવત ધામ નથી જવાતું, કારણ કે ભગવત ધામ જવા માટે આ સત્વગુણ, રજોગુણ, તમોગુણ ત્રણેયને પરે થવું પડે છે, બરાબર. તો સાચો ત્યાગી, સાચો સંન્યાસી કોણ? તો કોઈ પણ દેહધારી માટે કર્મનો ત્યાગ કરવો અશક્ય. સેમ સ્ટેટમેન્ટ ભગવાને 3જા અધ્યાયમાં આપ્યું હતું ને, કે અર્જુન, કર્મ કર્યા વગર તો નહીં ચાલે. અર્જુન, તું એમ કહેશ કે બધું છોડીને જતો રહીશ તો તને શું લાગે? જંગલમાં જઈને તારે કર્મ નહીં કરવું પડે? ભગવાન એ જ વસ્તુ કહે છે કે અર્જુન, ત્યાગનો મતલબ એવો નહીં થાય, સંન્યાસનો મતલબ એવો નહીં થાય બધું છોડીને જંગલમાં જતા રહે, કઈ કામ ના કરવું, બરાબર. અને ઉલટાના તમે બીજાના રોટલા ઉપર માટે કે બોજો બનીને રહો. ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહ. ભિક્ષા માગવાનો હક છે સંન્યાસીને. ગૃહસ્થોએ સંન્યાસી બ્રાહ્મણોનું પાલન પોષણ કરવાની ફરજ પણ છે, પણ ક્યારે? જ્યારે સંન્યાસી પોતાનો સંન્યાસ ધર્મ નિભાવતા હોય તો. સંન્યાસ ધર્મ શું છે? તો કે આપણા જેવા જે અજ્ઞાન અંધકારમાં જે ડૂબેલા સૂતેલા છે, આવા લોકોને ઉઠાડો, બરાબર, કે ભાઈ ભક્તિ કરો, ભગવાનનું નામ લો, એટલીસ્ટ થોડોક સમય કાઢો, બરાબર. આ જો એ ધર્મ નિભાવતા હોય સંન્યાસી, તો એ ભિક્ષા માગવા માટેની લાયકાત ધરાવે છે. નહીતર ઇટ્સ લાઈક એ બેગર. બેગર એટલે ભિખારી. હું કોઈની નિંદા ટીકા નથી કરતો, પણ એક્ઝેક્ટ શાસ્ત્રની વ્યાખ્યા તો આ જ છે, બરાબર. તો સર્વ કર્મનો ત્યાગ કરવો અશક્ય છે. જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે, આ સાચો ત્યાગ છે. કર્મ કરવાનું છે. ફરીથી ભગવાને કહી દીધું, અર્જુન, કર્મ કરવું પડશે. આપણને પણ ભગવાન કહે છે. ઘણા બધાને એમ થાય કે ઇસ્કોનના મંદિરમાં જાય, બરાબર, પછી મજા એમ કે ત્યાં જઈને આરામથી સવારે મંગલા આરતી કરવાની, પછી પાછું હોઈ જવાનું, બપોરે પ્રસાદ લઈ લેવાનો અને પછી બરાબર બપોરે સુઈ જવાનું. ઇસ્કોનના ઇવન ગૃહસ્થ ભક્તો છે ને, એ પણ જેટલા બિઝી છે ને એટલા ભૌતિક લોકો પણ બિઝી નથી, બરાબર. તમે ઇસ્કોનના ભક્તોની દિનચર્યા થોડીક નજીકથી ક્યારેક જોઈ હોય, તમને ખબર પડે. ઇસ્કોનના બ્રહ્મચારી, મંદિર ટેમ્પલ જે પરિસરમાં રહેતા હોય, તો મોસ્ટ બિઝીએસ્ટ પર્સન. ઇસ્કોનના પૂજારી, બિઝી પર્સન, બરાબર. તમને 2 લાખ રૂપિયા કોઈ પગાર આપે ને તમે જેટલો ટાઈમ આપતા હોય ને, એના કરતા પણ વધારે સમય આ લોકો કોઈ પણ પ્રકારના પૈસા લીધા વગર આપતા હોય છે કૃષ્ણની પ્રસન્નતા માટે. ગૃહસ્થો, અહીંયા તમે જોવો કે આ જે ક્લાસ ચાલી રહ્યો છે, બરાબર, તમે ખાલી મને જ ઓળખતા હોય, પણ આની પાછળ આખી એક મોટી ટીમ છે, બરાબર, કે જે પીપીટી મેનેજ કરી રહી છે, જે ઝૂમની લિંક તમને પ્રોવાઈડ કરી રહી છે, બરાબર, જે તમારા વોટ્સએપમાં કો હોસ્ટ છે, બરાબર, વોટ્સએપના એડમિન છે, ગ્રુપના એડમિન છે, તો એ ગ્રુપનું એવરીડે મેનેજ કરવું. હવે આની અંદર બધા જ તમે લોકો એન્જિનિયર છે, ડોક્ટર, એન્જિનિયર, ટીચર, ઘણા બધા ગૃહસ્થો બધા જોડાયેલા છે, બરાબર. છતાં પણ પોતાના બિઝીએસ્ટ શેડ્યુલમાંથી એ લોકો ટાઈમ કાઢે, બરાબર, અને એ ભગવાનની સેવા માટે જ્ઞાનનો પ્રચાર કરે. તો સૌથી શ્રેષ્ઠ તો આ છે. તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. યુદ્ધ કરવાનું, પણ પેલા શું કરી લેવાનું? તો કે મામ અનુસ્મર, કૃષ્ણને યાદ કરી લઈ સવારમાં, બરાબર. તો કોઈ પણ કાર્ય, ઘણા એમ કે ભાઈ ત્યાગ બરાબર કરીએ, પણ ભગવાન એમ કે છે કોઈ પણ કાર્ય સિદ્ધ થવા માટે પાછળ
બરાબર. કેટલા કારણ હોય છે? 5 કારણ છે. ભગવાન આગળ કહે છે. ભગવાન વેદાંતમાં આપણને લઈ જાય છે અને વેદાંત અનુસાર ભગવાન કહે છે કે કર્મ કર્યા વગર તો અર્જુન ચાલવાનું નથી. કારણ કે કર્મ સિદ્ધ થવા માટે 5 કારણો છે. તને એમ લાગે કે તું એકલો જ એનો કરતા છો અને તું એમ કહેશ કે હું કર્મ કરું તો કરીશ, અને તને એમ થાય કે હું કર્મ નહીં કરું તો નહીં થાય. બરાબર? એવું નથી. કર્મ 5 જે કારણો છે એના થકી કર્મ છે એ સિદ્ધ થશે. પેલું કર્મનું સ્થાન એટલે કે શરીર. બીજું કર્તા, અંદર જે જીવ છે એનો સ્વભાવ, આત્મા જેનો સ્વભાવ જ કર્મ કરવું છે. પછી વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો, અને છેલ્લે પરમાત્મા. આ ક્લાસ ચાલી રહ્યા છે. બરાબર? તો તમે જો કર્મનું સ્થાન એટલે કે મારું શરીર એમાં લાગેલું છે. બરાબર? કર્તા, મારી અંદર રહેલો આત્મા એમાં લાગેલો છે. તમારું શરીર લાગેલું છે, તમારો આત્મા લાગેલો છે. વિભિન્ન ઇન્દ્રિયો, મારા આંખ, મારા કાન, મારી જીહવા લાગેલી છે. તમારા કાન આની અંદર લાગેલા છે, જીહવા લાગેલી છે, આંખ તમારી લાગેલી છે. ઇન્દ્રિયો અને અનેક પ્રકારના પ્રયત્નો. આ ક્લાસ બરાબર લેવા માટે ઘણા બધા પ્રયાસ કરવા પડે. તમારે પણ તમારું, ધારો કે આ 2 કલાકનો ક્લાસ છે, તો તમારું આ 2 કલાકમાં થતું કામ તમારે આગળ પહેલા કંઈક કરી લેવું પડશે. કારણ કે બરાબર, અથવા તમે પછી કરશો. તમારે આ બધા પ્રયત્ન કરવા પડશે એના માટે. મારે પણ આ ક્લાસ લેવા માટે રીડિંગ કરવું પડશે, મહેનત કરવી પડશે, અલગ અલગ લેક્ચર સાંભળો, આ બધા પ્રયત્ન. એની સાથે અહીં કોસ્ટ એડમિનની ટીમ છે, તો એના પ્રયાસો પણ આમાં લાગેલા છે. બરાબર? કોઈ આ પીપીટી પેલા ઇંગ્લિશમાં હતી, તેને ટ્રાન્સલેટ કરી છે, એને પણ પ્રયત્ન કરે. તો આ બધા પ્રયાસો. પણ આ બધું હોય ને સાથે પરમાત્મા નું સેન્કશન હોય તો આ થઈ શકે છે. નહીતર આ થતું નથી. આ અલ્ટિમેટ જે છે પરમાત્માનું સેન્કશન મળવું જોઈએ. તો આ 5 કારણ છે જેના વગર કર્મ થવું શક્ય નથી. એટલે કોઈ વ્યક્તિ એવો માને કે ના ના હું એકલો કરતા છું અને આ 5 કારણોનો કોઈ વિચાર ના કરે. બરાબર? અહંકાર વિમૂઢ આત્મા કરતા અહમિતિ મન્યતે. બરાબર? આગળ પણ એક શ્લોક આવ્યો હતો કે અહંકારથી થયેલો, વિમૂઢ થયેલો આત્મા છે પોતાની જાતને કરતા માની લે, મૂર્ખ છે ભગવાન કે. કારણ કે એને વિચારવું જોઈએ કે કોઈ પણ કર્મને સિદ્ધ થવા માટે પોતે એકલો જવાબદાર નથી. એના માટે 5 કારણો જવાબદાર છે. બરાબર? જે આગળ પણ ચર્ચા થઈ છે. આગળ ભગવાને કીધું હતું પ્રકૃતિના 3 ગુણો દ્વારા બધા કર્મો થાય છે, અને આયા ભગવાન કહે છે કે 5 કારણો દ્વારા એ થાય છે. થોડુંક વધારે ડિટેલમાં ભગવાન કહે છે, અને આ વેદાંતના શ્લોકો છે, વેદાંતમાંથી લઈ આવે છે આ સમજાવવા માટે. એટલે કોઈ એવું વિચારે કે હું એકલો કરતા છું, હું હોશિયાર છું, હું બુદ્ધિશાળી છું, એટલે મારું બધું સફળતાથી થાય છે. બરાબર? ઘણા બધા એમ કે આ ભાઈ ભક્તિ તો ઠીક છે, મહેનત કરો. બરાબર? ઘણા લોકો સુરતમાં અહીંથી ગયા, કાઠિયાવાડમાંથી. બરાબર? પેલા ઓછા પૈસા હતા તો થોડાક ભક્તિ હતી એનામાં. ત્યાં ગયા, થોડી ભક્તિ કરતા, ક્યારેક મંદિરે જતા, અને પછી કામ કરતા કરતા ખૂબ પૈસા આવ્યા. પછી એ લોકોને હવે મળવા જાવ તો કે ના ના, ભક્તિમાં કઈ લેવાનું નથી, કે સાચું તો એ કર્મ કરો એ જ સાચું છે. પૈસા થઈ જાય એટલે ભગવાન ભૂલાઈ જાય. એને એવું લાગે કે મેં અહીંયા આવીને કર્મ કર્યું છે ને મને પૈસા મળ્યા છે. પણ તમે તમારી આજુબાજુ દ્રષ્ટિપાત કરો ને. તમારા જેવા કાઠિયાવાડમાંથી કેટલા લોકો સુરત આવ્યા હતા, અને કેટલા લોકો 2 પૈસે ત્યાં આવીને થયા છે. બરાબર? એક બીજું તમને એક્ઝામ્પલ આપું. આપણે ભણતા હતા આપણા સ્કૂલ કોલેજોની અંદર. બરાબર? તો આપણી સાથે એવા ઘણા બધા છોકરાઓ હતા જે આપણા કરતા હોશિયાર હતા. બરાબર? અને ઘણા બધા આપણા કરતા ટોપર હતા, જે પેલા બીજા ત્રીજા નંબર એના આવતા હતા, અને આપણે કદાચ ચોથા પાંચમા 10મામાં કે કદાચ બરાબર છેલ્લેથી એકાદ બીજા નંબર આવતો હોય, એવું બની શકે આમાં. પણ છતાં આજે તમે પાછું વળીને જયારે જોવો છો, બરાબર, તમારા ભણવાના પૂરા થયા પછી 10 વર્ષ 20 વર્ષ પછી, તો તમને ખબર પડશે કે છેલ્લી પાટલીએ બેસવા વાળા ઘણા બધા સક્સેસફુલ થઈને બેઠા છે આજે. બરાબર? જેના ચોથા પાંચમા નંબર આવતા હતા એ લોકો સક્સેસફુલ થઈને બેઠા છે, અને જે કહેવાય 1 2 3 માં આવતા હતા એમાંથી ઘણા સક્સેસફુલ છે, ઘણા એમાંથી નથી. બરાબર? મારી સાથે તો એક્ઝામ્પલ છે મારા મિત્રો. બરાબર? કારણ કે ગોંડલમાં 1 2 3 માં આવે ત્યારે 3 હતા. બરાબર? 10મા બોર્ડની અંદર. બરાબર? શરૂઆતમાં તો મને ખબર છે કે અત્યારે જે ફર્સ્ટ નંબર ઉપર હતા એ ક્યાં છે, સેકન્ડ ઉપર, અને હું થર્ડ હતો, થર્ડ ઉપર એ ક્યાં છે, ભૌતિક ની દ્રષ્ટિએ જોઈ તો પણ, અને આધ્યાત્મિકતાની દ્રષ્ટિએ જોઈ તો પણ. બરાબર? તો એવું નથી કે આ હું કરીશ તો થશે, નહીં. બુદ્ધિમાન તો એ છે કે જોવે છે કે 5 કારણો છે એ યથાર્થ જોઈ શકે. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંશક્તિ રહે. હવે આ જે કામ કરશે કરતા છે, અને કરતાના પ્રકાર પણ 3: સાત્વિક, રાસિક ને તામસિક. શું કામ આ બધું જાણવાનું છે? તો હું ફરીથી તમને કહી દઉં કે તમને કોઈ સલાહ આપવા આવવાનું નથી. તમે વાંચશો, જાણશો તો તમને ખબર પડશે કે તમે કેવા કરતા છો. બરાબર?
તમે સાત્વિક કરતા, રાજસિક કરતા કે તામસિક કરતા કે પછી એનાથી ઉપર? તો સાત્વિક જે કરતા હોય એની ચર્ચા ભગવાન અહીં કરે છે. તો સાત્વિક કરતામાં ધૈર્ય હોય, એનામાં અહંકાર ના હોય, એમાં ઉત્સાહ હોય. મેં તમને પેલા પણ કીધું હતું, ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય, આ ત્રણ વસ્તુ છે, દૈવી ગુણ છે. તમે બધા આજે 111 પાર્ટિસિપન્ટ આજે 18મા અધ્યાય સુધી પહોંચ્યા છો, બરાબર? એનો મતલબ એવો થયો કે તમારામાં ઉત્સાહ છે, તમારામાં એ ધૈર્ય છે, અને તમારામાં એ નિષ્ઠા પણ છે કે ના ના 18 અધ્યાય ગમે એમ પૂરા કરશું. ભલે પ્રભુજીની અમુક વાતો સાથે અમે સહમત નથી, એવું બની શકે. 111 કરે મારી વાતોમાં સહમત ના હોય, બરાબર? ઘણા બધાને મારી સાથે કઈ કન્ફ્લિક્ટ હશે, પણ છતાં પણ તમે મારી સાથે છો, કારણ કે તમે ધૈર્ય બનાવીને બેઠા છો કે ના ના આગળ આગળ હું પ્રભુજીને પૂછીશ, મારા ધીમે ધીમે ડાઉટ ક્લિયર થશે. આ બહુ જરૂરી છે. ઉત્સાહ, ધૈર્ય, નિશ્ચય, સાત્વિક કરતા છે. અને આવો કરતા હશે તો સફળતા નિષ્ફળતામાં એ ડિસઅપોઇન્ટેડ નહીં થાય, અવિચલિત રહેશે, બરાબર? બાકી આપણે તો ખબર છે ને, થોડી સફળતા મળે યે પાર્ટી એન્જોય, બરાબર ને? અને નિષ્ફળતા આવે એટલે ઘરનો કયો હુક મજબૂત છે ગોતવાનો રહે, પછી તેમાં દોયડું બાંધી શકાય, બરાબર ને? જોયું છે ને? અથવા તો ઊંઘની ગોળી, કોમન વસ્તુ છે આજકાલ. તો આવો કરતા સાત્વિક કરતા નથી કહેવાતો. સાત્વિક કરતા વિચલિત ના થાય. રાજસિક કરતા કેવો હોય, બરાબર? કે એને પોતાના જ ફળ ભોગવવા છે, લોભી હોય, બરાબર? પોતાના ફળ ભોગવવાની ઈચ્છા, બીજાની ઈર્ષા કરે, સુખ દુઃખમાં તરત વિચલિત થઈ જાય, સફળતામાં તરત છકી જાય, નિષ્ફળતા આવે તો પડી ભાંગે, બરાબર? તો આવો કરતા રાજસિક. અને તામસિક કરતા ને શાસ્ત્ર એ કઈ લેવા દેવા નથી. હું ફરીથી કહી દઉં, એ પોતાની જાતને કરતા માને છે, બરાબર? અને એ જીદી હોય, કપટી હોય, બીજા લોકોને મારી નાખે, અપમાન કરે, જેમ કે એ લોકો ટેરરિસ્ટ. એને તમે ગમે એમ સમજાવો તો એ લોકો સમજે નહીં, કારણ કે કરતા કઈ પ્રકારનો છે? ઘોર તમોગુણી, બરાબર? તો એને જયારે તમે દિવ્ય જ્ઞાન આપશો તો એને બરાબર એના મગજમાં નથી બેસવાનું, કારણ કે એ કરતા જે છે એની બુદ્ધિ 3 પ્રકારની છે, બરાબર? બુદ્ધિને 3 પ્રકાર, સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં સાત્વિક બુદ્ધિ હોય ને તો એ સમજી શકે શું કરવાનું, શું નથી કરવાનું, બરાબર? શું બંધન કરતા છે, કોણ મુક્તિ આપે. પણ રજોગુણી વાળા હોય એને ખબર જ નહીં પડે કે ધર્મ શું, અધર્મ શું, યોગ્ય શું, અયોગ્ય શું, ભેદ જ નહીં કરી શકે. તમે એને કહેશો ભગવદ્ ગીતા વાંચવા, બરાબર, સાંભળવા આવો, તો કે ના ના ના, કે મારી પાસે ટાઈમ નથી, બિઝી છું. પછી તમે એને કહેશો કે ભાઈ ચાલો ડાયરો છે, ડાયરામાં આવું છે, તો આખી રાત બેસશે ને ડાયરામાં. ક્રિકેટ જોવામાં 3 કલાક બગાડશે, 4 કલાક જોશે, બરાબર? મને ખબર નથી કેટલી કલાક ક્રિકેટ અત્યારે હાલતું હોય, કારણ કે મેં મારી જિંદગીમાં કોઈ ક્રિકેટ આજ સુધી જોયો નથી, નેવર. જયારે ભક્તિમાં નહોતો ત્યારે નહીં, આજ કોઈ દી નથી જોયો. આખો મેચ તો કોઈ દી, ક્યારેક કોઈ ચાલુ કર્યું ને થોડુંક જોયું, વસ્તુ જુદી. કોઈને નામ ના આવડે કોઈ, કારણ કે આપણે એને મતલબ જ નથી, જોઈને શું કરવાનું, પણ ટાઈમ બગાડવાનો. તો હવે આ લોકોને તમે એમ કહો ભાઈ ક્રિકેટ એ કરશે, ભગવદ્ ગીતામાં નહીં આવે, રજોગુણી કરતા છે. અને આગળ જે કરતા આવે ઘોર તમોગુણી. ઘોર તમોગુણી કરતાની બુદ્ધિ હોય ને બેર મારી ગઈ હોય, એ લેવા દે, ધર્મ ને અધર્મ માને, અધર્મ ને ધર્મ. તમે એમ કહો કે ભાઈ ગાયોની હત્યા ના કરાય, શું કામ ના કરે? અમે તો પેલા એને કરીશું. 2 દિવસ પહેલા આપણે પાંડવ નિર્જલા એકાદશી હતી, આપણે બધાએ 24 કલાક ઉપર પાણીનો એક ટીપું મોઢામાં નહોતું નાખ્યું. એને આગલા દિવસે પણ એક ધર્મના લોકો માટેનો એક તહેવાર હતો, બરાબર ને? એ દિવસે હજારો, લાખોની સંખ્યામાં પશુઓના ગળા કપાયા, બરાબર? અને એમના લોહીથી એમની તૃષા શાંત કરી. ફેર છે ને સનાતન ધર્મ. હા, બરાબર. ડિફરન્ટ એક જ દિવસમાં ખબર પડે ને કોને વૈષ્ણવ કહેવાય, બરાબર? તો અંધકાર તળે એને તમે એમ કહો કે આ નહીં, તમે બીજો કોઈ રસ્તો. હકીકતે એ છે ને પોતાના શાસ્ત્ર એક્ઝેક્ટ વાંચતા નથી. હકીકતે એમાં જે બલિનો નિર્દેશ છે ને, એ બલિનો નિર્દેશ એ રીતના છે પણ નહીં, પણ એ લોકો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કરવા માંગે છે. બલિ આપવી હોય તો તમે તમારા બાળકોને આપો, જેને આપી છે એને તેના બાળકને આપી હતી, બરાબર? તમે તમારા બાળકોને આપો, બરાબર? બહારથી ગાય, બળદ, ઘોડો કે બકરી લાવીને કાપવાનો કોઈ મતલબ ખરો? પણ શાસ્ત્રોને વાંચવું નથી, એકચ્યુઅલી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ છે. તો આને તમે ધર્મ સમજાવો તો બહુ અઘરું છે, કે ધર્મને જ અધર્મ માનતા હોય અને અધર્મને ધર્મ માની લે. ટેરરિસ્ટ હોય એ લોકો એટેક કરે, નાના નાના બાળકો, તમે જો મુંબઈનો એટેક આજે પણ આપણે, બરાબર, ત્યાં જાય છત્રપતિ શિવાજી ટર્મિનસ, ક્યારેક તમે લોકો જાઓ, હજી પણ તમે જો ત્યારે હોય, ત્યારે તમે કદાચ ટીવી ઉપર નિહાળ્યું હોય, આજે પણ એ રેલવે સ્ટેશન ઉભા હોય તો તમને દ્રશ્ય છે નજરે પડે. તાજ હોટલમાં જાઓ તો આજે પણ એ તાજ હોટલનું જે રિસેપ્શનનું કાઉન્ટર છે, ત્યાં એ જે ગન ફાયરિંગ થયું હતું ને, એના જે નિશાન આજે પણ એ લોકોએ રાખ્યા છે મુંબઈની તાજ હોટલમાં, નાના નાના ભૂલકાઓને.
રિસેપ્શન ઉપર જેટલા પણ હતા, કોઈ વાક હતો? નાના નાના બાળકો, બરાબર, નાની નાની છોકરીઓ બિચારી રિસેપ્શનિસ્ટ બનીને બેઠી હોય, 16 વર્ષ, 18 વર્ષ, 21 વર્ષની છોકરીઓ, બરાબર, બધાને સીધું ફાયરિંગ કરીને અહીંયા બધાને ગોળી છાતીમાં મારી દીધી હતી, ઓન ધ સ્પોટ ડેથ. તમે વિચાર કરો શું વાક હતો એ લોકોનો, બરાબર ને? એ લોકો એને ધર્મ માને છે, કારણ કે એની બુદ્ધિ કેવી છે? ઘોર તામસિક છે, બરાબર. તો આવી રીતના કરતા, આવી રીતના બુદ્ધિ, અને આ કર્મ કરવાથી ઉપજતા જે સુખ છે એ પણ 3 પ્રકારના. સાત્વિક સુખ હોય ને, શરૂઆતમાં ઝેર જેવું લાગે, પણ પછી અમૃત સમાન લાગે. આત્મિક સાક્ષાત્કાર જાગૃત કરે, સાત્વિક સુખ છે. જેમ કે બાળકને મોટું કરવું તો બહુ કપરું છે. જે અહીં મારા માતાજીઓ છે એને ખબર છે, બાળકને મોટું કરવું કેટલું અઘરું. નાનું હોય, રડતું હોય, બીમાર પડે. જેને માતૃત્વ ધારણ કર્યું છે એને ખબર પડી જાય કે જ્યારથી પ્રેગ્નન્ટ થાય ત્યારથી લઈને બાળક 5 વર્ષનું થઈ જાય ને ત્યાં સુધી એ માં એની લાઈફ ભૂલી ગઈ હોય, બરાબર. એની રાતની ઊંઘ ભૂલી જાય. ફરવાનું તો કોસો દૂર જતું રહીએ. બાળક જો 3 વર્ષનું ના થાય તો ફરવાનું કોસો દૂર, મૂવી, થિયેટર બધું ભૂલાઈ જાય, બરાબર. તમને લોકોને ખ્યાલ હશે, ખૂબ અઘરું લાગે ને, બરાબર. ક્યાંક ગયા હોય, બાળક અડધી રાત્રે રોવાનું ચાલુ કરે તો ગમે એટલે તમે થાક્યા હોય, તમારે ઉઠીને એની પાછળ પડવું પડે. પણ એ જ બાળક જયારે મોટું થાય ને દેશનો સારો નાગરિક બને, કેટલું ગમે આપણને. સાત્વિક સુખ છે. પણ એના કરતા પણ ઉપરનું લેવલનું સુખ છે, ગુણાતીત છે. બાળકને મોટું કરવામાં અઘરું છે, પણ આગળ જતા બાળકને ભગવદ્ ગીતા આપીને તમે વૈષ્ણવ બનાવો તો એટલો બધો આનંદ થાય. ભગવદ્ ગીતાનો પ્રચાર કરે, લોકોને ભગવદ્ ગીતા શીખવે, બરાબર. ખૂબ આનંદ થાય ને. આ ગુણાતીત અવસ્થાનું સુખ છે, બરાબર. મંગલા આરતીમાં સવારે આવવું શરૂઆતમાં અઘરું લાગે, ઉઠાય નહીં આપણને. સ્નાન કરવું, ઠંડા પાણીએ સ્નાન કરવું, વેરી ડિફિકલ્ટ, બરાબર. વહેલું શું તો ચેલેન્જ તો એ હોય કે વહેલી ઊંઘ નથી આવતી. તો વહેલી ઊંઘ ના આવે, સુતા સુતા 12 વાગી જાય, પછી સવારે 4 વાગે ગમે એમ કરો તો ઉઠાય નહીં, કપરું થાય. પણ જે લોકોને હેબિટ પડી ગઈ છે એના માટે, બરાબર. જે લોકો 2 મહિના, 3 મહિના, 4 મહિના, 6 મહિના, વર્ષથી કરે છે એના માટે એક દિવસ મંગલા આરતી ચૂકાઈ જાય તો, બરાબર ને, તો પૂરું થઈ ગયું. એને એમ થાય કે આજનો દિવસ વેસ્ટ ગયો, પૂરું થઈ ગયું. પર આખો દિવસ એ ગિલ્ટી ફીલ કરતા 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 જીવે. જમવાનું પણ ગળા હેઠે ના ઉતરે. એકચ્યુઅલી વૈષ્ણવ એવું હોય, મંગલા આરતી ચૂકી જાય તો એ દિવસે બપોરે જમે નહીં, બ્રેકફાસ્ટ ના કરે, લંચ ના કરે, ઇવનિંગ ડિનર ડાયરેક્ટ, બરાબર ને. કારણ કે શરીરને ઊંઘ જોઈતી હતી ને, તો શરીરને થોડો કષ્ટ આપો, બરાબર. તો શરીર છે એની મેળે મેળે કેળવાઈ જશે. પછી બીજી વાર યાદ આવી જશે, ચાલો મંગલા આરતી નહીં થાય, બ્રેકફાસ્ટ નહીં મળે, બપોરનું લંચ નહીં મળે, ખાલી પાણી મળશે સાંજ સુધી, એના કરતા મંગલા આરતી કરી લઈએ. કારણ કે આપણે બદ્ધ જીવાત્મા છીએ ને, તો આ રીતના પેલા આપણે ઇન્દ્રિયોને લગાડવી પડે, પછી આપણું મન લાગે. મન લાગી જાય પછી નેચરલ, ઓટોમેટિક, એલાર્મ મૂકવાની જરૂર નથી, એને મેળે. તો આ ગુણાતીત અવસ્થાનું સુખ છે. જે અને આ બધા સુખ એવા છે કે જે શબ્દોમાં એને તમે, બરાબર ને, એને કહી નથી શકતા. આનો હંમેશા અનુભવ કરવાનો હોય છે, બરાબર. એ એક્સપિરિયન્સ કરવાનો છે. શબ્દોમાં એનું કહેવાય કે વર્ણન થઈ શકે જ નહીં. આ બધા જે સુખ, કારણ કે દિવ્ય છે, બરાબર. અને શબ્દ છે, ભૌતિક છે. તો એ દિવ્ય સુખનું વર્ણન મારા ભૌતિક શબ્દો દ્વારા થવાનું નથી, કારણ કે એને ફીલ કરવું પડે. તો એ સુખ ગુણાતીત, સાત્વિક, અને હવે આપણે જોઈએ છીએ રજોગુણી. રજોગુણી કેવું હોય? શરૂઆતમાં સારું લાગે, મજા મજા આવે, પણ અંતે ઝેર જેવું લાગે. અત્યારના સ્ત્રી પુરુષના સંબંધો જુઓ, નવી નવી ફ્રેન્ડશીપ, નવા નવા કપલ તમે જુઓ, તો શરૂઆતમાં નવું નવું એટ્રેક્શન હોય, બરાબર, ખૂબ આનંદ આવે એકાબીજાને મળવામાં, બરાબર, મેસેજ કરવામાં, આખી આખી રાત, બરાબર ને, કોલિંગ ચાલુ હોય, વોટ્સએપ ચાલુ હોય, ચેટિંગ ચાલુ હોય, રામ જાણે આખી રાત હું વાત કરવાની, પણ આખી રાત વાતો ચાલુ હોય, બરાબર, પૂરી જ ના થાય. તો આપણે બધા તો સારું કે ભાઈ એ સમયે મોબાઈલ નો યુગ જ નહોતો. અમે જયારે કોલેજ કરી ત્યારે મોબાઈલ નહોતો. ભગવાનના ખૂબ કૃપાળુ છીએ કે અમારી કોલેજ સુધીનું એજ્યુકેશન પૂરું થઈ ગયું તો મોબાઈલ હાથમાં આવ્યો જ નહોતો. બાકી અત્યારની જનરેશન તો તમે જો બહુ અઘરું છે, બરાબર. તો શરૂઆતમાં બહુ સારા લાગે રિલેશનશિપ, પણ જેવું પછી રિસ્પોન્સિબિલિટી ઉપાડવાનો સમય આવે ત્યારે બહુ અઘરું લાગે. દૂર દૂર રહેતા હોય ત્યાં સુધી સારું લાગે, જેવા નજીક થાય, એક ઘરમાં રહેવાનું થાય, રિસ્પોન્સિબિલિટી ઉપાડવાની થાય, બહુ અઘરું. એટલે તો આજકાલ ફોરેન ની અંદર એવું ચલણ થઈ ગયું છે, કોન્ટ્રાક્ટ મેરેજ. કોન્ટ્રાક્ટ થી લોકો રહેતા હોય છે, લિવ ઇન, બરાબર, લિવ ઇનમાં. આપણી જેમ એ વૈદિક મર્યાદામાં ફેરા નથી પડતા. અને હવે તો એ ચલણ ભારતમાં આવી ગયું છે. આપણે ફોરેનના કઈ દોષ દેવાની જરૂર નથી, બરાબર. હવે અહીંયા મુંબઈમાં બધી જગ્યા ચલણ આવે, લોકો લિવ ઇનમાં રહેતા હોય છે. લિવ ઇનમાં રહે, પતિ પત્નીની જેમ જ રહેતા હોય બંને, બરાબર, બોયઝ એન્ડ ગર્લ્સ. પણ જવાબદારી એકાબીજાની ના ઉપાડવાની હોય. સાથે રહે, બરાબર, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ બરાબર કરે, અને જયારે એમ લાગે કે બસ હવે બહુ થઈ ગયું એટલે છૂટા, બરાબર. જે સુખ પેલા અમૃત જેવું લાગતું તે સુખ ધીમે ધીમે ઝેર જેવું લાગવા માંડે, બરાબર, રજોગુણી. કારણ કે અત્યારના
જે રિલેશનશિપ જે છે ને એનો બેઝ રજોગુણ છે. તમે જોવો કે છેલ્લા 20 વર્ષમાં જે ડિવોર્સનો જે રેટ છે, આવો ડિવોર્સનો જે રેટ છે આજથી 20 વર્ષ પહેલા નહોતો. આપણા માતા પિતાના લગ્ન થયા, આપણા દાદા દાદીના લગ્ન થયા, તો આપણે કોઈ દી એવું વિચાર્યું, સાંભળ્યું પણ નથી કે ભાઈ કોઈના છૂટાછેડા થયા હોય દાદા દાદીની જનરેશનમાં. રેર લોકો વિરલો નીકળે વસ્તુ જુદી, બાકી બહુ રેર, બહુ રેર. અને આજકાલ તો વેરી કોમન. આજકાલ તો કોઈનું દાંપત્ય જીવન ટકી જાય તો એ મિરેકલ છે કે લગ્ન થઈ ગયા ઓહો 10 વર્ષ નીકળી ગયા, વાહ ભાઈ વાહ. બરાબર, કારણ કે એટલું અઘરું છે દાંપત્ય જીવન, એકાબીજાને લોકો સહન નથી. કારણ કે બેઝ શું છે દાંપત્ય જીવનનો આજકાલ? રજોગુણ, ગોરી ચામડી. બરાબર ને? કારણ કે એ જ એટ્રેક્શન થી ગયા છે. મીઠું મીઠું બોલ્યા હતા, બરાબર, સરસ નૃત્ય કરતા હતા, ત્યાં જોઈ ગયા હતા એટલે ગમી ગયા. ડાન્સ કરતા કરતા સરસ ગીત ગાતા હતા, જોઈ ગયા તો ગમી ગયા. બરાબર ને? શોપિંગ કરવા ગયા હતા, ગમી ગયા. સરસ ડ્રેસ પહેર્યો તો સરસ, પર રૂપાળી ચામડી હતી. બરાબર, પછી ખબર પડે કે આ તો મેકઅપ ના લપેડા છે. બીજે દિવસે ધોવે ત્યારે ખબર પડે કે આ તો બરાબર ને. તો આ બેઝ શું છે? મૂળ રજોગુણ નો બેઝ. રજોગુણના બેઝ સાથે સંબંધના શરૂઆત થઈ એટલે એ આગળ જતા ઘોરતમો ગુણમાં જતું રહેશે. જયારે આપણા બાપ દાદાનો જે બેઝ હતો ને સંબંધનો, એ સત્વ ગુણ હતો. દાદા જેમ નક્કી કરી આવતા, તારી છોકરી મારો છોકરો, બરાબર, આલે રૂપિયો નારિયેલ. ઘરે ખબર ન હોય, આપણા પપ્પાની બધા આટા મારતા હોય, ઘરે આવીને વાતું અંદરો અંદર થતી હોય, તોય હવે જે ઓલો મૂર્તિઓ છે એને કહેવામાં ના આવે ભાઈ તારું નક્કી કરીને આવ્યા છે. એ ખાલી બા દાદા અંદરો અંદર વાત કરતા હોય કે આ ફલાણા ભાઈ ની છોકરી ને આપણો છોકરો નક્કી થઈ ગયું, રૂપિયો નારિયેલ દઈએ. આ ભાઈ ને ખબર ના હોય, અને ત્યાં જવાનું નહીં પાછું. અત્યારે તો સગાઈ થઈ ગઈ પેલા છોકરા છોકરીઓ આટા મારતા હોય. હું વાત કરતો, મારા પપ્પા મને કહેતા, મારા ફાધર ની જૂની વાત નથી, મારા ફાધર મારા મમ્મી સાથે નક્કી કરી આવો, મારા દાદા. બરાબર, સગાઈ ત્યારે રેતી 4-5 વર્ષ. બરાબર, તો એ રૂપિયો નારિયેલ દાદાએ આપી દીધું. હવે પછી પપ્પાને મમ્મીની ઘરે ક્યારે જવાનું નહીં. બરાબર, કારણ કે મારા નાના એના પપ્પાનું નામ જેઠા બાપા. એટલે એ કહેતા કે ન્યા જાય ને જેઠા બાપા એ કે ડેલી ઉપર લાકડી લઈને બેઠા હોય. બરાબર, ન્યા જ ઉભું રહેવાનું, ન્યા જ બેસવાનું, ત્યાંથી વાત કરીને ચા પીને જતું રહેવાનું. અંદર એન્ટ્રી નહીં, કારણ કે પેલા તો ઘર બહુ વિશાળ હતા. બરાબર, અંદર જાઓ તો તમે ઓલીના દર્શન કરો ને, કે આ જે ભાવિ મારી પત્નીના દર્શન ના થાય. એ લગ્નમાં તમે જે કયો એ લગ્ન પછી જે નીકળે એ તમારું. કારણ તોય એ લગ્ન ટકી રહેતા. આજે 50 વર્ષ 60 વર્ષ 70 વર્ષ થયા, એ લગ્ન ટકી રહેતા. એકાબીજાને સહન કરીને ચાલી જતું. બરાબર ને? આજ નથી ટકતું. શું કામ? બે જ રજોગુણ. પેલા જોઈ લે, પેલા વાતો કરી લે, પેલા ફરી લે. બરાબર, પછી લગ્ન તો બહુ દૂરની વાત હોય છે. લગ્ન ટાઈમે લગ્ન જેવું કઈ પછી બાકી ના રહ્યું હોય. આજનો તો એવો બેઝ થઈ ગયો છે, ટોટલ ઘોર રજોગુણ ની અંદર છે, અને ટોટલ શાસ્ત્રની વિરુદ્ધ, શાસ્ત્રની મર્યાદાથી બહાર. એટલે નથી ટકતા આજકાલના સંબંધો. તમો ગણી સુખ કેવું હોય? શરૂઆતમાં ઝેર જેવું, મધ્યમાં ઝેર જેવું, અંતે ઝેર જેવું. લોકો સુખની શોધ કરતા હોય ડ્રગ્સ ની અંદર, આલ્કોહોલ ની અંદર, દારૂ ની અંદર, વ્યભિચાર ની અંદર. શરૂઆતમાં ઝેર જેવું હોય, પીવામાં ઝેર જેવું, પચાવવામાં ઝેર જેવું, પછી કેન્સર થાય તો એ સહન કરવું ઝેર જેવું. બરાબર, તો આવા અલગ અલગ પ્રકારના સુખ હોય, અને આ સુખ ભોગવતા અલગ અલગ પ્રકારના 4 પ્રકારના વર્ણ છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. જનરલી શાસ્ત્રોને એટલું બધું ઊંધી રીતના લોકોએ લીધું. બરાબર, અને જેના કારણે એક નાના વર્ગનું શોષણ થયું ભારત ભૂમિ ઉપર. બરાબર, કહેવાતા બ્રાહ્મણો અને કહેવાતા વિદ્વાનો, સારા બ્રાહ્મણો સારા વિદ્વાનોની વાત નથી, પણ કહેવાતા બ્રાહ્મણો, કહેવાતા વિદ્વાનો, કે જે પોતાની જાતને બ્રાહ્મણ સમજતા હતા. બરાબર, જન્મથી બ્રાહ્મણ સમજે. તો એ એવું થયું કે જે નાના લોકો હતા એનું ખૂબ કહેવાય કે શોષણ થયું, કે તમે શુદ્ર છો. અને એમાં સૌથી મોટો ફાળો છે આ બોલીવુડ હોલીવુડ ટીવી વાળાનો. બરાબર, આપણે એવી એવી સિરિયલો બતાવી કે બ્રાહ્મણ દેવતા છે ભૂદેવ, કે બરાબર સ્નાન કરીને બહાર નીકળતા હોય, કોઈ શુદ્ર વાળવા વાળાને જોઈ લે તો કે રામ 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 રામ, હવે કે પાછું સ્નાન કરવા જવું પડશે. ક્યાં લખ્યું છે શાસ્ત્રની અંદર? બરાબર, આપણે આ લોકોએ શીખડાવ્યું છે. કોને બ્રાહ્મણ કહેવાય એક્ઝેક્ટલી? આ ગુણ આપ્યા છે. સત્વ ગુણની અંદર જે હોય એ બ્રાહ્મણ. બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ નહીં. સમોદમસ તપક શોચમ શાંતિ માર્જોમ એવ છે, જ્ઞાનમ વિજ્ઞાનમ આસ્તિક્યમ બ્રહ્મ કર્મ સ્વભાવ છે. આને કહેવાય બ્રાહ્મણ. જો આ ગુણ તમારામાં હોય, શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપશ્ચર્યા, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠ, જ્ઞાન આત્માનું અને વિજ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનું, અને તમારામાં ધાર્મિકતા હોય, તો તમે બ્રાહ્મણ છો. બાકી બ્રાહ્મણના દીકરા બ્રાહ્મણ ના કહેવાય. દ્વિજ બંધુ શાસ્ત્રની અંદર સંબોધન થયું છે, ને દ્વિજ બંધુ કહેવાય. બ્રાહ્મણ તો ત્યારે બને જયારે આ ગુણો કેળવે, તો બ્રાહ્મણ ઇઝ લાઈક એ ડિગ્રી. એવી રીતના ક્ષત્રિય, ક્ષત્રિયમાં વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય આ હોય. આજકાલના લોકો છે, તમે જો
રાજપૂત હોય, દરબાર હોય, બરાબર, અમુક એવી જ્ઞાતિ છે તો એ કહેવાય થાર લઈને જાય, કાળા કલરના કાચ હોય, કાળા કલરની ગાડી હોય, અને પાછળના કાચ ઉપર આવી રીતના 2 તલવાર દોરાવેલી હોય ને આ બરાબર નીચે લખ્યું ક્ષત્રિય. હવે હરામ બરોબર કોઈ બેનો દીકરીઓને કોઈ છેડતી કરતો હોય, કોઈ હેરાન કરતો હોય તો એની ગાડી જોઈને બ્રેક થાય તો બરાબર, કે દરવાજો ખોલીને ઉભો રહે કે ભાઈ હું ક્ષત્રિય છું, બરાબર, કોણ છો? આની પહેલા તમે ખાલી નજર કરો, કાઠિયાવાડની અંદર એવા એવા બહારવટિયા થયા છે. બહારવટિયા ખબર ને તમને? આમ જોઈ તો એ લોકો ગુંડા ટાઈપના હોય, બધું લૂંટીને જાય, બરાબર, પણ એવા બહારવટિયા એવા હતા, કોઈ બેનું દીકરીઓ સામે કોઈ નજર ઉઠાવીને નતા જોઈ શકતા, બરાબર. આજ પહેલા તમે જો રાજા રજવાડું જો, એને ક્ષત્રિય કહેવાય. ક્ષત્રિયના ગુણ હોવા જોઈએ. ક્ષત્રિયમાં એક ખુમારી હોય. તમે જો છત્રપતિ શિવાજી મહારાજ, બરાબર, મહારાણા પ્રતાપ, એકલા એકલા છાતીએ ઉભા હોય, સામે કદાચ હજારનું તોડું હોય ને, એકલા હાથે ઉભા હોય એ લોકો, બરાબર. છત્રપતિ શિવાજી મહારાજ રાજા હોય, ક્ષત્રિય હોય, સાથે સાથે ભગવાનના ભક્ત હોય. કેટલા મોટા ભક્ત છે, ક્યારે કલ્પના કરી છે છત્રપતિ શિવાજી મહારાજ? આપણને ખાલી એક રાજા તરીકે ખ્યાલ છે, પણ છત્રપતિ શિવાજી મહારાજ એટલે સંત તુકારામના સાનિધ્ય મેળવેલા, બરાબર, રાજા, બરાબર. સંત તુકારામના અભંગ સાંભળવા માટે છુપી રીતના જતા હતા છત્રપતિ શિવાજી મહારાજ. અને એક વખત ભગવાન વિઠ્ઠલ એટલે કે કૃષ્ણ, એમને પણ છત્રપતિ શિવાજી મહારાજનો વેશ ધારણ કરી અને છત્રપતિ શિવાજી મહારાજનો બચાવ કરેલો હતો. કેટલા બરાબર ભગવાનના ડેડિકેટેડ હશે. તો આને કહેવાય ક્ષત્રિય. કે સાથે સાથે ક્ષત્રિય એટલે શું? એની અંદર બધા ગુણો છે. કઈ રીતના બ્રાહ્મણોની રક્ષા કરવી, કેવી રીતના સંતોની રક્ષા કરવી, કેવી રીતના મંદિરો બનાવવા માટેની મદદ કરવી, એના માટેની બધી વ્યવસ્થાઓ પૂરી પાડવી, આને કહેવાય ક્ષત્રિય, બરાબર. ક્ષત્રિયનું કામ છે ખેતી, ગૌરક્ષા, વેપાર, આ બધું વૈશ્ય, અને છેલ્લે બીજાની સેવા કરવી, શૂદ્ર. હવે તમે જો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, હવે કદાચ ગૂગલના સીઈઓ હોય અને એ જો બ્રાહ્મણ હોય, બરાબર, અને એ જો નોકરી કરતા હોય ને તો એ શૂદ્ર છે. એ શૂદ્ર છે. કારણ કે કોકની અંદર નોકરી કરવી, તમારો પગાર ભરે 5 લાખ રૂપિયા હોય, પણ મતલબ તમે બીજાની સેવા કરી રહ્યા છો, મતલબ તમે શૂદ્ર છો. તમારો જન્મ ભલે બ્રાહ્મણમાં થયો છે. તો આ રીતના આપણને વ્યવસ્થા આપેલી છે. અને ભગવાને વ્યવસ્થા એટલા માટે આપેલી કે આ ગુણો જોઈને તમે તમારા મારા બાળકને એ મુજબનું જ્ઞાન આપી શકો કે જેથી એ જે તે ક્ષેત્રમાં આગળ વધી શકે. તમારા બાળકની અંદર ક્ષત્રિયના ગુણો તમને દેખાય, બરાબર. પેલાનું જ્યોતિષ શાસ્ત્ર સ્ટ્રોંગ હતું, બરાબર. જ્યોતિષને બોલાવતા તો જ્યોતિષ એ કહી શકતા કે તમારા બાળકના આ ગુણો છે, તો એ મુજબનું એજ્યુકેશન આપતું, ગુરુકુળની અંદર અપાતું. હવે કોઈની અંદર ધારો કે રજોગુણ હોય, મતલબ ક્ષત્રિયપણું વધારે હોય, પછી તમે એને બ્રાહ્મણની ક્વોલિટી ડેવલપ કરવા કહો તો નહીં કરી શકે ને, બરાબર. એ મુજબનું એજ્યુકેશન. તો હવે જે કોઈ જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, સર્વવ્યાપી છે, આ ચારે ચાર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એમાંથી કોઈ એમ કે ના બ્રાહ્મણ જ ભગવાનને મેળવી શકે, તો ભગવાન કે ના ના ના, એવું નથી. જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન એટલે કે હું કૃષ્ણ, સર્વવ્યાપી એટલે કે હું વિષ્ણુ. આની ઉપાસના કોઈ કરે તો એ પોતાનું નિયત કર્તવ્ય કર્મો કરશે અને ધીમે ધીમે પૂર્ણત્વને પામશે, આગળ વધશે, બરાબર. પોતે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય, શૂદ્ર, કોઈની કોપી કરવાની જરૂર નથી. 47મા શ્લોકમાં ભગવાન શું કહે છે કે કોઈનો સ્વધર્મ રૂપ છે કર્મ, એને તમે સ્વીકારી લો. એના કરતા તમારું કર્મ ભલે ને પાપયુક્ત લાગતે, શરૂઆતમાં કરો. કોપી ના કરવી જોઈએ. તમારામાં ગુણ ક્ષત્રિયના હોય, બરાબર, તમારે એ કરવું પડે. જો આપણા મંદિરની અંદર એ ચારે ચાર વર્ગ તમને જોવા મળે, ચારે ચાર. બ્રાહ્મણની જેમાં ક્વોલિટી હોય મંદિરમાં, તો એ લેક્ચર લેતા હોય, એ બીજાને જ્ઞાન આપતા હોય. ક્ષત્રિયની ક્વોલિટી હોય મંદિરની અંદર, તો એ એડમિનિસ્ટ્રેટિવ બધી વ્યવસ્થા સંભાળતા હોય. ક્યાંથી ફંડ કેવી રીતના લાવવું, ડોનેશન ક્યાંથી આવે છે, મંદિર નિર્માણ કાર્ય કેવી રીતના કરવું, અલગ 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 જગ્યા મંદિરો, તો એ ક્ષત્રિયનું કામ છે, બરાબર. વૈશ્ય છે, બિઝનેસ માઇન્ડ હોય કે ભાઈ સમાજમાંથી ફંડ કેવી રીતના રેઝ કરીને લાવવું, એ કામ કોનું છે? બિઝનેસ માઇન્ડ હોય, વૈશ્યનું કામ છે, બરાબર. મંદિરમાં અલગ અલગ એવા પ્રોગ્રામ કરવા જેનાથી ફંડ રેઝ કરી શકાય, વૈશ્ય. અને છેલ્લે શૂદ્ર. શૂદ્ર શું કરે તો કે એ બધી સેવા કરતા હોય, મંદિરની સાફ સફાઈ થી લઈને બધું, બરાબર. તો આ ચારે ચાર છે આમ તો ચારે ચાર ભક્ત છે, અને ચારે ચાર કૃષ્ણ છે એવું લાગે, ચારે ચાર ભગવત ધામ જઈ શકે છે. એકાબીજાને કોપી કરવાની જરૂર નથી, બરાબર ને. ભગવાન એ સમજાવે છે. તો આ પ્રમાણે દિવ્ય અવસ્થા કઈ, જે ભગવાનમાં જેનું મન લાગેલું હોય એ દિવ્ય અવસ્થામાં હોય તો એ પરમ બ્રહ્મની અનુભૂતિ કરી શકે છે. બ્રહ્મ ભૂતે પ્રસન્ન આત્મા ન શોચતી ન કાંક્ષતી. એને કોઈ શોક નથી, એને કોઈ કાંક્ષતી, એને કોઈ કામના નથી, એને કોઈ ઈચ્છા પણ નથી. જીવ માત્ર પ્રત્યે સંભાવ, અને એ અવસ્થા ને મારી એ શુદ્ધ ભક્તિને હંમેશા પામે છે. મદ ભક્તિ લભતે પરામ, બરાબર. આ અવસ્થા ત્યારે પ્રાપ્ત થાય છે જયારે આપણે આ સમજીએ, બરાબર. તો હવે ભગવાન કહે છે ફરીથી કે ભક્ત્યા મામ અભી જાનાતિ. આગળ કેટલી વખત આપણને કીધું છે, ફરીથી કૃષ્ણ કહે છે કૃષ્ણને કોણ જાણી શકે?
અહીંયા લખ્યું છે ભક્ત્યા મામ અભિજાનાતિ, યોગી મામ અભિજાનાતિ નહીં, તપસ્વી મામ અભિજાનાતિ નહીં, જ્ઞાન બરાબર મને જાણી શકે નહીં, જ્ઞાની નહીં, યોગી નહીં, તપસ્વી નહીં, કર્મયોગી નહીં, દાની નહીં. બરાબર, માત્ર એક જ વસ્તુ, ભક્ત્યા મામ અભિજાનાતિ, માત્ર કેવળ ભક્તિ દ્વારા, બરાબર, ભક્તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે મને જાણી શકે છે. તત્વતઃ રૂપે એટલે મૂળ રૂપે, કે હું જ કૃષ્ણ છું, મારામાંથી વિષ્ણુ આવે, મારું ઓરિજિનલ શ્યામ સુંદર સ્વરૂપ છે. કોણ જાણી શકે? તો કે ભક્ત્યા મામ અભિજાનાતિ. બરાબર. અને આવી ભક્તિ વડે એ જયારે પૂર્ણ ચેતનામાં હોય તો એ વૈકુંઠમાં આવી જશે. કઈ ચેતના જોઈએ આપણે? તો કે મૂળ રૂપે કૃષ્ણચંદ્ર બિરાજમાન છે, આ આપણી ચેતના ડેવલપ થવી જોઈએ, તો વૈકુંઠમાં આપણને પ્રવેશ મળે. પણ આપણે બધા લોકો કેવા છે, ભક્તિમાં તો આવીએ, થોડો ઘણો કોર્સ ને બધું કરીએ, આપણે ઉપર છેલ્લું છપછપિયા કરીએ, આપણે ઊંડા નથી ઉતરતા. ખરેખર મધનો ટેસ્ટ કરવો હોય તો મધમાખી અંદર બરાબર ઢાંકણું ખોલવું પડે. એમ તમારે ખરેખર કૃષ્ણ તત્વ જાણવું હોય ને, તમારે ડૂબકી મારવી પડશે. મરજીવા હોય, સમુદ્રમાંથી મોતી કાઢવા માટે જતા હોય, એ ઊંડામાં ઊંડી ડાઈવ મારે ત્યારે મોતી મળે છે. બરાબર. તો તમને એવું લાગે કે તમે ઉપર છેલ્લું ડાઈવ મારીને ક્યાંથી તમે મોતી કાઢવાના છો? બરાબર, ઊંડી ડાઈવ મારશો તો તમને મોતી મળશે, તો તમને ભક્તિની ટિકિટ મળશે, એક બેન મળશે, જેના થકી તમે વૈકુંઠમાં એન્ટર થશો. અને આ રીતના જયારે તમે ભગવાનની સેવા કરતા રહેશો, અને ભગવાનની સેવા કરતા કરતા બરાબર તમારા દિનચર્યાઓને ભગવાનની સેન્ટરમાં લઈ જશો, ભગવાન સેન્ટરમાં રાખીને તમારી દિનચર્યા ચાલતી હશે, ત્યારે ભગવાન કહે છે મારા રક્ષણમાં રહેલો છે આવો શુદ્ધ ભક્ત. તમને એવું લાગે કે બધા કાર્ય કરે છે, પણ એ સનાતન અવિનાશી ધામને પામશે. ઘણી વખત તમે જો ઇસ્કોનના ભક્તો છે એ ગૃહસ્થ છે, બરાબર, 99% છે ઇસ્કોનના ભક્તો ગૃહસ્થ છે, સંન્યાસી ઇસ્કોનની અંદર બહુ ઓછા છે. બરાબર. તો બધા ગૃહસ્થો પોતપોતાનું કામ કરતા હોય, બરાબર, ક્લાસ લેવા ટાઈમે ક્લાસ લઈ લે, મંદિરની સેવા ટાઈમે મંદિરની સેવા કરી લે, પોતાના જોબ બિઝનેસના ટાઈમે જોબ ઉપર જતા રહે, ત્યાંથી પૈસા કમાવીને આવે, તરત જ ફરીથી ફ્રેશ થઈને મંદિરે જતા રહીએ, અથવા ઓનલાઈન આવી જાય, કઈ ને કઈ. બરાબર, વોટ એવર. જેમ બને એમ જલ્દીથી પાછા કૃષ્ણ સંઘ, એના જે ભક્તોનો સંઘ છે એ કેમ કરો એ હંમેશા કરે. આવું જયારે હોય તો તમને એવું લાગે, જયારે હવે જનરલ લોકો જોતા હોય, બરાબર, જે ઇસ્કોનના ભક્તોને, તો એને એવું લાગે કે ભાઈ આય ભક્ત છે, મતલબ આય કામ કરે છે, હું કામ કરું છું, આય નોકરીએ જાય છે, હું નોકરીએ જાઉં છું. આ માતાજી ગૃહિણી છે, એના હસબન્ડ માટે ખાવાનું બનાવે, ઘર બને કહેવાય કે ઘરની સાફ સફાઈ કરે, અને હું કરું, તો ફેર શું? પણ ફેર આ છે, કારણ કે એ જે છે એ ભગવાન કે મારા રક્ષણમાં છે, કારણ કે એના સર્વ જે કર્મ છે એ મારા માટે છે. મદ વ્યપાશ્રય, મારા માટે સેન્ટરમાં હું છું, એટલે એને હું ધામ આપીશ, જરૂર નથી છોડીને જાય. અને આવી ચેતના સાથે જયારે તમે આખો દિવસ તમારી ચેતના રહેશે, બરાબર, ભગવાનનું ચિંતન થશે, તો ભગવાન કહે છે મત ચિત્ત સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરસ્યતિ, મારી કૃપાથી તું તરી જઈશ. બરાબર. અને મિથ્યા અહંકાર વસ્તુ જો તું આવી ચેતનાને ડેવલપ નહીં કરે ને, તું નષ્ટ થઈ જઈશ. ભગવાન વોર્નિંગ આપે છે આ શ્લોકની અંદર, કે ભગવદ્ ગીતા વાંચો, વોર્નિંગ છે અહીંયા. બરાબર, કે ભગવાનના ચિત્ત વાળા થઈએ. સરસ મજાનું ભાગવતની અંદર એક્ઝામ્પલ છે, ગાય ચાલે અને ધૂળની અંદર જે ખાડો પડે, છાપ પડે, એ છાપમાં પાણી ભરી દો, નાનું બાળક પણ એને કૂદી શકે ને. એમ આ જે મહાસાગર છે, ભવસાગર, 84 લાખ યોનિનો ભવસાગર છે, અનંત બ્રહ્માંડો છે, આને તરવા માટે એક જ વસ્તુ જોઈએ, ભગવાનની કૃપા, મત પ્રસાદાત. કૃપા વગર આ શક્ય બનવા નથી. મોટા મોટા યોગીઓ પણ જઈ શકતા નથી, બરાબર, ને કારણે સમુદ્ર ને પાર, નેવર. એ પણ ઉપરના લોકોમાંથી પાછા આવે ને ચાલે. પણ ભગવાનના ભક્તોને ચિંતા નથી કરવાની. ભગવાનના ભક્તોને ભગવાન સ્વયં કહે છે તસ્યા અહમ સુલભ પાર્થ, હે પાર્થ, એના માટે હું સુલભ છું. ત્યારે ભગવાન ફરીથી પરમાત્મા તરીકે પોતાની ઓળખ આપે છે અને કહે છે કે અર્જુન, કોઈ એમ કે પરમાત્મા જુદા છે, તો અર્જુન સાંભળી લો, ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. અર્જુન, ઈશ્વર તરીકે જીવ માત્ર હૃદયમાં વસેલા જે પરમાત્મા છે, હું જ છું, અને હું જ પ્રામ્યંતી સર્વભૂતાની યંત્ર આરોહી માયા. યંત્ર, આ શરીર છે, યંત્ર છે, અને હું જ મારી માયાથી ભ્રમણ કરાવું છું. તેથી આપણે ભગવાનના શરણે જવું જોઈએ, તો જ આપણે માયામાંથી બહાર નીકળી શકીએ. કોઈ એમ કે માયામાંથી હું મેળે બહાર નીકળી જાઉં, તો ના ના ના, ધેટ ઇઝ ઇમ્પોસિબલ. બરાબર, ભગવાન આપણા હૃદયમાં બેઠા છે, શરણે જવું જોઈએ. ત્યારે હે ભારત, સંપૂર્ણ મારા શરણે આવો, તેમના શરણે જાઓ. એટલે ભગવાન મારા શરણે જવાની કહે છે, પણ વાત પરમાત્મા સ્વરૂપે થઈ રહી છે, એટલે ભગવાન તેમના શરણે જાઓ એવું કહે છે. અને એમની કૃપાથી પરમ શાંતિ સર્વોપરી સનાતન ધામને તું પામીશ. અને ભગવાન અર્જુનને કહે છે, અર્જુન, આ પ્રમાણે મેં તને ગુહ્ય જ્ઞાન આપ્યું, તું મનન કર, અને પછી
સરસ સ્ટેટમેન્ટ ભગવાન આપે છે કે યથેચસી તથા કુરુ. અર્જુન, તને મેં 700 શ્લોકની આપણા બંને વચ્ચે ચર્ચા થઈ અને જ્ઞાન યોગ, કર્મ યોગ, ધ્યાન યોગ, હઠ યોગ, સાંખ્ય યોગ અને ભક્તિ યોગ બધું આપ્યું. અલ્ટિમેટલી અર્જુન મેં કેટલી બધી જગ્યાએ સાર રૂપ શ્લોકો આપ્યા, બરાબર કે નહીં? ભક્તિ સાર છે, ભક્તિ સાર છે, ભક્તિ સાર છે. ભક્તિ કરો, ભક્તિ કરો, ભક્તિ કરો, મારા શરણે આવો. અર્જુન, તને સમજાઈ ગયું? ભગવાન કહે છે તું મનન કર, એકવાર વિચાર, બરાબર. પછી તને એવું લાગે કે ના, મારે કૃષ્ણ ભક્તિ નથી કરી, મારે કર્મયોગમાં આગળ વધવું છે, તો ભગવાન કે ઇટ્સ ઓકે, યથેચ્છસી તથા કરવું. ભગવાન આપણી આંશિક સ્વતંત્રતામાં દખલગીરી કરતા નથી. તમારા ભગવદ્ ગીતાના ક્લાસ થકી તમને એવું લાગે ઘરે ભોગ લગાડવો છે, બરાબર, તમારે માળા કરવી છે, તો તમે કરી શકો. તમને એમ લાગે કે નથી કરવી, તો ભગવાન સ્વયં દખલગીરી નથી કરતા, તો ઇટ્સ ઓકે, વાંધો નહીં. હજી તમારે થોડા જન્મો બાકી છે. બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાન માં પ્રપદ્યતે, બરાબર, તો હજી જ્ઞાન થવામાં વાર છે. અને આ શ્લોક 65મો એ 9મા અધ્યાયમાં પણ આવ્યું કે કઈ રીતના ભગવાન સાથે આપણે ડેવલપ કરીએ સંબંધ. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. જો આપણે આ કરીશું તો ભગવાન કે ગેરંટી, બરાબર, તમે ફરીથી મારી પાસે આવી જશો. ભગવાનનું ચિંતન, ભગવાનના ભક્ત થવું, ભગવાનની પૂજા અને ભગવાનને નમસ્કાર કરવાના છે. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, આટલું જ કરવાનું છે, બરાબર. અને ત્યારે ભગવાન આખી ભગવદ્ ગીતાનો સાર, સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપે મોક્ષિષ્યામિ મા શુચિ. આગળ જે કંઈ પણ તને સમજાવ્યું છે એ સમજ્યું હોય અને એમાંથી સાર ગ્રહણ કર્યો હોય કે ભક્તિ કરવાની છે, તો પણ ભલે. આગળ જે કંઈ પણ સમજાવ્યું હોય અને તને ના સમજાણું હોય તો પણ ભલે, કરવાનું તો આ જ છે, બરાબર. તો 18 દિવસ તમે મારી સાથે આ ક્લાસમાં આવ્યા અને તમે કઈ સમજ્યા હોય, ગળે ઉતર્યું હોય, બરાબર, અને ભક્તિમાં લાગી જાવ તો સારી વાત છે, સમજીને લાગ્યા છો. પણ જો શાસ્ત્ર ઉપર શ્રદ્ધા હોય ને, ભગવાનના શબ્દ ઉપર શ્રદ્ધા હોય ને, આગળ કદાચ હજી થોડા ઘણા ડાઉટ હોય, તો પણ ભગવાન કે નહીં નહીં, સાર તો આ જ છે, સર્વ ધર્માન પરિત્યજ્ય, છોડો બધું, મારા શરણે આવું. અહમ ત્વામ સર્વ પાપે ભ્યો, બધા જ પાપ નષ્ટ કરી દઈશું, તારો ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. મા શુચ, ચિંતા નહીં કરીશ, આવી જા મારા શરણે, બરાબર. ત્યારે ભગવાન ભગવદ્ ગીતાનું જ્ઞાનનો પ્રચાર, એનું મહાત્મય 2 શ્લોકની અંદર કહે છે કે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે એને શુદ્ધ ભક્તિ ભગવાન આપે છે, બરાબર. અને અંતે મારી પાસે આવશે, એમાં કોઈ શંકા નથી. ભગવદ્ ગીતાનો પ્રચાર કરો, ભાગવતમનો પ્રચાર કરો, બરાબર. ભગવાન અને અર્જુન વચ્ચે થયેલો આ સંવાદ એ બીજાને કહીને સંભળાવવો, તો ભગવાન એને શુદ્ધ ભક્તિ પોતે પ્રદાન કરે છે, ગેરંટી. પ્રચારનું બહુ મહત્વ છે. તમે પણ આજે લેવલ 1 કરી રહ્યા છો, લેવલ 2 માં આવો, લેવલ 3 કરો, લેવલ 4 કરો, બરાબર. ત્યાં સુધીમાં તમે લેવલ 1 માં તમારી નોટ રેડી થઈ જાય, ગ્રીપ આવી જાય, તો મને કહો, બરાબર. કોઈને કોઈ ક્લાસ લેવાની શરૂઆત કરી દો. ભક્તિ વૃક્ષા લઈ લો, બરાબર. લેવલ 2 માં ભક્તિ સદાચારના કોઈ પણ એકાદો કન્સેપ્ટ એમાંથી લઈ લો, બરાબર, પણ ચાલુ કરો. જો કેટલી મોટી ગેરંટી છે. તમે ભગવાન માટે પ્રચાર કરશો તો ભગવાન તમને શુદ્ધ ભક્તિ પ્રદાન કરશે, બરાબર ને. પછી તમારી માળા સરસ થશે, તપશ્ચર્યા સરસ થશે, કારણ કે કૃષ્ણ શક્તિ આપવા વાળા છે ને, એટલા માટે પ્રચાર કરો. અને ભગવાન હજી વધારે ઉમેરીને કહે છે કે આ જગતમાં એના કરતા મને કોઈ વધારે પ્રિય નથી. કોનાથી? જે પ્રચાર કરે છે. કોઈ પ્રિય નથી, હતું પણ નહીં, છે પણ નહીં, ને થશે પણ નહીં, બરાબર ને. સૌથી વધારે પ્રિય છે મને મારો પ્રચાર. અને ભગવાન સ્વયં એક અવતાર લીધો છે. ભગવાને એના જ્ઞાનનું જે પ્રચાર કરે છે, જે ભગવદ્ ગીતાના ટીચરો, ભાગવતમના જે ટીચર કહેવાય, બરાબર, એવા એક ભગવાનના મહાન ભક્ત માટે ભગવાન એક અલગ ઇન્કાર્નેશન લીધો. કયો? કયા અવતાર સ્વરૂપ પ્રગટ થયા? પ્રચારક ભગવાન નરસિંહ, નહીં, ભગવાન નરસિંહદેવ. ભગવાન નરસિંહદેવ. પ્રહલાદ મહારાજ કોણ હતા? પ્રહલાદ મહારાજ ટીચર હતા. પ્રહલાદ મહારાજ ભગવદ્ ગીતાનો ક્લાસ લેતા હતા અસુરોના બાળકોને, બરાબર. પોતાનો જ્યારે વચ્ચે ગેપ પડે ને, ભાગવતમ વાંચો. આપણે જેમાં લેવલ 1, 2, 3 લઈએ છીએ ને, સેમ વસ્તુ પ્રહલાદ મહારાજ અસુર પુત્ર હોવા છતાં પણ વચ્ચે જયારે બ્રેક પડતી, બરાબર, તો એ પોતે ક્લાસ લેવા માંડતા. અસુરાના છોકરોને શીખડાવતા બધાને કે મારા પપ્પા ભગવાન નથી, ભગવાન તો વિષ્ણુ છે. એના પપ્પા આખા ગામમાં કહેતા કે હું ભગવાન છું, અને છોકરો સ્કૂલે જઈને બધાને એમ કહેતો કે ના, પપ્પા ભગવાન નથી, ભગવાન વિષ્ણુ છે, બરાબર ને. ત્યાં ક્લાસ લેતા, અને ત્યારે ભગવાન સ્વયં એના માટે પ્રગટ થયા હતા. તો પ્રચારકનું ભગવાનની દ્રષ્ટિએ ખૂબ મહત્વ છે. કહેવાનો મતલબ છે કે એના માટે ભગવાન નરસિંહદેવ સાક્ષાત પ્રગટ થયા. એટલે પ્રચારકના અને ભક્તિના
જે વિઘ્ન હર્તા છે એ ભગવાન નરસિંહદેવ છે. બરાબર. તો ભગવાન જાહેર કરે છે કે જે કોઈ આ સંવાદનું અધ્યયન કરશે, બુદ્ધિથી મારી પૂજા છે. જો ભગવદ્ ગીતા વાંચવી ભગવાનની બુદ્ધિથી પૂજા છે. અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક દ્વેષ રહિત ખાલી સાંભળશે ને, શ્રદ્ધા અને દ્વેષ વગર, ભગવાન કે ખાલી સાંભળવાથી હોય ને બધા પાપોનો નાશ કરી નાખીશ. અને ઉપરના લોકો એને એમને પ્રાપ્ત થઈ જશે. જે સ્વર્ગ પ્રાપ્ત કરવા માટે બહુ મહેનત કરવી પડે ને, ખાલી ભગવદ્ ગીતા વાંચીને ખાલી શ્રદ્ધાપૂર્વક સ્વીકારી લો ને હૃદયમાં, પછી કદાચ પ્રેક્ટિકલ ના થાય તો એ ઉપરના લોક તો મળી જ જાય. ભગવાન કહે છે નરકની યોની ના મળે. ભગવદ્ ગીતાનું ખાલી સાંભળવાનું આ મહાત્મ્ય છે. ત્યારે અર્જુન કહે છે, હે કૃષ્ણ, હે અચ્યુત, મારો મોહ દૂર થઈ ગયો તમારી કૃપાથી. અર્જુન એમના ગુરુ મહારાજ કોણ? કૃષ્ણ આભાર પ્રગટ કરે કે ખૂબ ખૂબ થેન્ક યુ કૃષ્ણ, મારો મોહ દૂર થઈ ગયો. નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધા. મારો મોહ, શું તમારો મોહ દૂર થઈ ગયો છે? અર્જુનનો મોહ દૂર થઈ ગયો છે. અર્જુનને ખબર પડી ગઈ કે એને શું કરવાનું છે. તમને ખબર પડી ગઈ શું કરવાનું છે? ના ખબર પડી ગઈ હોય તો ફરીથી લેવલ 1, લેવલ 2, લેવલ 3 વારંવાર કરું. અર્જુન કહે છે તમારી કૃપાથી ખબર પડી ગઈ, મને મારી સ્મરણ શક્તિ પાછી યાદ આવી ગઈ. મને હવે કોઈ ડાઉટ નથી, સંશય રહિત, અને હવે હું દ્રઢ છું. તમે જેમ કહેશો ને એમ કરીશ. કરીશ છે વચનમ તવ. ત્યારે આપણું કેવું છે તો કે ભાઈ થોડાક શ્લોકો પ્રમાણે કરશું, થોડાક શ્લોકો બહુ ફિટ નથી બેસતા હજી, તો એ નહીં થાય અમારાથી. બરાબર. જયારે અર્જુન કે છે ના ના, 700 શ્લોકો તમારા 100% ગાઈડન્સ પ્રમાણે હું જીવન જીવીશ. 45 મિનિટનો આ સંવાદ પૂરો થયો ને હવે અર્જુન ઉભા થયા. અર્જુન ઉભા થયા, ઘમાસાણ યુદ્ધ કર્યું, બધાને મારી નાખ્યા. કેટલા બધાનો વધ કર્યો, પણ શાસ્ત્રમાં ક્યાંય ઉલ્લેખ નથી કે અર્જુનને કોઈ પાપ લાગ્યું હોય ને અર્જુનને નરકની યાતનાઓ ભોગવી પડી હોય. કારણ કે પેલા અર્જુન જે વિચારતા હતા એ પોતે યુદ્ધ લડવા માટે વિચારતા હતા, અને હવે અર્જુન જે યુદ્ધ લડે છે એ ભગવાનનો આદેશ માનીને એક ભક્તિ કરી રહી. આ ભક્તિ છે. ભગવાનના આદેશનું પાલન કરીને જે કઈ કર્મ કરવામાં આવે છે એ ભક્તિ છે અને એ યજ્ઞ છે. તો હવે જે કરે છે એ યજ્ઞ છે, અને પેલા અર્જુન જે કરવાના હતા એ કર્મ હતું. બસ આ જ ફેર છે. તમે જોયું? આટલો જ ચેન્જીસ કર્યો. અર્જુન પેલા પણ યુદ્ધ કરવાના હતા અને હવે પણ એને યુદ્ધ કર્યું છે. પણ ફરક શું છે તો કે પેલા પોતાની ચેતના સાથે કરવાના હતા કે હું મારવાનો છું, અને હવે મને ભગવાને કીધું છે મારે તો એની સેવા કરવાની છે. મારો ભગવાનનો આદેશ સર્વોચ્ચ. કામ એનું કરવાનું. પેલા જોબ ઉપર જતા હતા, હજી જોબ ઉપર જઈશું. પેલા બિઝનેસ હતો, અત્યારે બિઝનેસ કરશું. પેલા ગૃહિણીનું કામ કરતા હતા, હજી પણ ગૃહિણી કરશું. પેલા પોતાના માટે કરતા હતા, હવે કૃષ્ણની પ્રસન્નતા માટે કરીશું. તો શાસ્ત્રમાં કોઈ ઉલ્લેખ નથી મળતો ને કે અર્જુનજીને કોઈ પાપ લાગ્યું હોય, હનુમાનજી મહારાજને કોઈ પાપ લાગ્યું હોય, નરકની યાતના ભોગવી હોય, એવો કોઈ રામાયણમાં એક પણ શ્લોક લખ્યો ગોસાઈજીએ? નથી. હનુમાનજીએ કેટલાનો વધ કર્યો છે? હજારો, લાખો, કરોડો. તો પાપ લાગવું જોઈએ ને. જીવ હત્યા તો પાપ છે. નથી લાગ્યું. શું કામ? કારણ કે પ્રસન્નતા રામની છે, પ્રસન્નતા કૃષ્ણની છે. બસ આ જ ચેતના ચેન્જ કરવાની. ભગવદ્ ગીતા વાંચ કરવાનું એ જ છે, ચેતનાને ચેન્જ કરવાની છે. સંજય કહે છે કે આ પ્રમાણે મેં સાંભળ્યું કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ. એટલો અદ્ભુત લાગ્યો કે મને શરીર રોમાંચ થાય છે. રોમાંચ, રૂવાડા ઉભા થઈ જાય છે આ સાંભળીને. થાય છે આપણને? કાંઈ નથી થતું. 17 મિનિટ માથે ઉપર થઈ ગઈ છે. પ્રભુજી ક્લાસ જલ્દી પૂરો કરો, બરાબર, હવે બીજું આગળનું કામકાજ પતાવીએ. આપણને નથી થતું. આપણી એ લેવલની ચેતના નથી ને. વ્યાસદેવની કૃપાથી સંજય એના ગુરુ મહારાજ વ્યાસદેવને આભાર પ્રગટ કરે. તો આપણે પણ આ શ્લોક આવે ત્યારે હંમેશા આપણા શિક્ષા ગુરુ જેમને આ ગુજરાતી લેંગ્વેજ ચાલુ કરી એવા ધર્મેશ્વર કૃષ્ણદાસ, બરાબર, ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુજી, બરાબર, એમને જેમના ગાઈડન્સ હેઠળ ચાલુ કર્યું એવા નામનિષ્ઠા પ્રભુજી, અપાર કૃપાળુ આપણા ઉપર, અને આપણા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જય પતાકા સ્વામીજી મહારાજ, અને આ આખા ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય ખૂબ કૃપાળુ એવા શીલ પ્રભુપાદજીને આપણે આ જયારે સંવાદ આવે ત્યારે આપણે પણ આભાર પ્રગટ કરવો જોઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ છે આખી પરંપરાનો કે અમને આ જ્ઞાન પ્રાપ્ત થયું નિસ્વાર્થ ભાવે, બરાબર. તો વ્યાસદેવની કૃપાથી મને આ ગુહ્ય સંવાદ પ્રાપ્ત થયો, અને જે કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવ્યા, રાજા, જયારે જયારે હું આ સાંભળું છું ને મને એવું થાય છે વારંવાર સાંભળું, અને હું દર વખતે સાંભળું છું હર્ષ વિભોર થઈ જાઉં છું. અને ત્યારે સંજય કહે છે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો વૃત્તિર ધ્રુવા નિતિર્મતિર મમ. જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે ત્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય છે, વિજય છે, અસાધારણ શક્તિ છે, નીતિ પણ ત્યાં 100% છે, એમાં કોઈ શંકા નથી. તમારા જીવનમાં પણ જો કૃષ્ણ હશે તો પછી તમારે કઈ ચિંતા કરવાની જરૂર નથી. તમારે પણ અર્જુનની જેમ તમારો ગોલ ફિક્સ હશે. તમારા જીવનમાં પણ અર્જુન જેવી દ્રષ્ટિ હશે.
તમારા જીવનમાં પણ બરાબર શ્રીમતી રાધા રાણી ની શક્તિ બરાબર એમના સમાન બરાબર એ આપને ઐશ્વર્ય આપશે, આપણને ભક્તિનું ઐશ્વર્ય. રાધા રાણી પાસે કયું ઐશ્વર્ય છે? ભક્તિનું ઐશ્વર્ય આપણને આપશે ઐશ્વર્ય. વિજય બરાબર, વિજય એટલે ખરેખર શું? બરાબર, એ કેટલાય બધા આવી ગયા બરાબર, જેને આખા દેશોના દેશ જીતી લીધા હતા એક સમયે. આજે એનું ક્યાંય નામ નથી કૂપનમાં. એ વિજય નથી સાચો. વિજય તો એ છે કે આ જન્મ મૃત્યુની પેલે પાર જતું રહેવું, સાચો વિજય એ છે. એને આજે આપણે યાદ કરીએ છીએ બરાબર. આજે 1000 વર્ષ પહેલા પણ રામાનુજાચાર્ય મધ્વાચાર્ય આવે એને આપણે યાદ કરીએ છીએ બરાબર ને. 500 વર્ષ પહેલા ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના નિત્ય પાર્ષદો અને બધાને આપણે આજે યાદ કરીએ છીએ બરાબર. અને શ્રીલ પ્રભુપાદજીને યાદ. બાકી કેટલા આવીને જતા રહ્યા. વિજય સાચો આ છે, અસાધારણ શક્તિ અને નીતિ પણ ત્યાં. આવો મારો મત છે. તો જીવનમાં કૃષ્ણ છે, તમે જીતી જશો, ચિંતા કરવાની જરૂર નથી બરાબર. ભગવદ ગીતાના મુખ્ય ઉપદેશો, આપણે શરીર નથી આત્મા છીએ, ભગવાન કૃષ્ણ છે અને આપણા જીવનનો એક જ ગોલ છે, જીવેરે સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ. ભગવાનની ભક્તિ કરો, બિલકુલ તમારો સમય વેસ્ટ ના કરો. ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, પ્લીઝ સ્ટેન્ડ એન્ડ બી હેપી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ. તો ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌ વહાલા વૈષ્ણવો. ખૂબ શાંતિપૂર્વક 18 દિવસના 18 અધ્યાય મારી સાથે શાંતિપૂર્વક સાંભળ્યા. તમે બધા ખૂબ સરસ મને સત્સંગ આપ્યો અને ખૂબ ખૂબ અમે આભારી છીએ લેવલ 1 8 AM ની ટીમ, નામનિષ્ઠા પ્રભુ અને બધા જ ગુરુજન ગણ અને ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક અને પૂર્વક દંડવત પ્રણામ કરીએ છીએ. તમને સરસ આવું આપ્યું. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા સે ચૈતન્ય ચરિતામૃત કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. થેન્ક યુ.